वन्दे गुरु श्री चरणारविन्दम् वन्दे गुरु श्री चरणारविन्दम् वन्दे गुरु श्री चरणारविन्दम्। હરે કૃષ્ણ, ખૂબ ખૂબ સ્વાગત છે જે અત્યારે જોઈન થયા છે એવા કંકુજી એન્ડ રાજેન્દ્ર શુક્લાજી. યસ, વેલકમ, ખૂબ ખૂબ સ્વાગત છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના સાથે, કારણ કે આજના અધ્યાયમાં ભગવાન શ્રી જણાવવાના છે પોતાના ધામ વિશે. તો ધામ વિશેનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ અને આપણે પણ એવો પ્રયત્ન કરીને ભગવત ધામ, જે આપણા માનવ જીવનનો જે ધ્યેય છે, જે આપણું મૂળ એડ્રેસ છે, ત્યાં આપણે પણ જવા માટે સક્ષમ બને એવી પ્રાર્થનાઓ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શુક્લા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાપ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીને વંદન કરીને તેના અથાગ પ્રયત્નોના લીધે આપણને આ ઘેર બેઠે જ્ઞાનની ગંગા છે એ મળી રહી છે. તો મંગલાચરણી પ્રાર્થનાથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनं सहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सकललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोस्तुते तप्त काञ्चन गौरांगी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथ राज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण माताजी. हरे कृष्ण, वेलकम. ઓકે, મારો વોઇસ ક્લિયર છે? યસ માતાજી. તો આપણે આગળ વધીએ. હા જી, ઓકે છે જી, ધન્યવાદ. તો ગઈકાલે આપણે એક અધ્યાય ભણ્યા છીએ, અધ્યાય નંબર 14. એનું નામ શું હતું? હરે કૃષ્ણ. વિભાગ યોગ. ગુણત્રય વિભાગ યોગ. ગુણોના 3 વિભાગો. ત્યાં આપણે 3 વિભાગમાં બધા ગુણો છે એ ભણ્યા છીએ. કયા કયા ગુણો છે મુખ્યતઃ પ્રકૃતિના? જે સત્વ, રજોગુણ, તમસ. યસ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ 3 ગુણ છે. તો આપણે જોયું શું કામ ગઈકાલના અધ્યાયની શરૂઆત થઈ હતી, તો એની ચર્ચા ગઈકાલે કરી હતી કે કારણ કે 13મા અધ્યાયના અંતે જ્યારે ભગવાન કહે છે કે જે કોઈ જાણી લે છે કે આત્મા છે એ કશું જ કરતું નથી અને કરાવતું નથી, તો પછી શું કામ હેરાન થઈ રહ્યું છે? કારણ કે કર્તા કોણ છે? તો પ્રકૃતિના ગુણો છે એ કર્તા છે. અને જે એ જાણી લે છે કે કર્તા છે એ વાસ્તવમાં કોણ છે? પ્રકૃતિના ગુણો છે. અને એના સંસર્ગમાં જ્યારે આ દેહ આવે છે, દેહધારી આવે છે, તો જે કઈ એની સાથે સુખ દુઃખ આ બધી જ ચેતનાઓ એને થતી હોય છે. અને જ્યારે જાણી લે આત્માનું સ્થાન, પરમાત્માનું સ્થાન, તો પછી ભગવાને કીધું હતું કે મારા ધામની પ્રાપ્તિ કરે છે, મને પ્રાપ્ત કરે છે. તો એટલા માટે ખૂબ જ જરૂરી છે એ
જાણવું એ સમજવું. તો પ્રકૃતિના ગુણો, હવે ગુણો વિશે આપણને મનમાં થઈ શકે કે તો પછી વિસ્તારમાં જણાવજો ને ભગવાન. એટલા માટે ગઈકાલના અધ્યાયની શરૂઆત થઈ હતી, જ્યાં પ્રકૃતિના 3 ગુણો કયા છે એ આપણે જોયું કે જો આ 14મો અધ્યાય જો સારી રીતે સમજી જાય અને આપણે એને જીવનમાં ઉતારી શકીએ તો પછી ભગવત ધામ નક્કી છે. અને ગઈકાલના અધ્યાયમાં ભણી ગયા હતા કે એવું નથી કે ભગવાનનું ધામ પ્રાપ્ત કરવું છે તો જ ઉપયોગી છે આ જ્ઞાન. અહીંયા અત્યારે જે ભૌતિક જગતમાં છીએ અહીંયા પણ જો સુખપૂર્વક રહેવું હોય, ભગવાને કીધું હતું કે જે આ જ્ઞાનને આત્મસાત કરી લે ને તો આવો વ્યક્તિ છે પછી અહીંયા જ અમૃતને ભોગવી શકે છે. તો ભગવાને આપણે ગઈકાલે 3 ગુણ ભણ્યા હતા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 3 ગુણ કેવા છે તો આપણે વાત કરી હતી કે 3 ગુણ આપણને બાંધે છે. સત્વગુણ છે તો કઈ સાંકળ સાથે સરખામણી કરી હતી? કઈ સાંકળ છે? સોનાની. સોનાની સાંકળ છે. રજોગુણ છે તો ચાંદીની. ચાંદીની, રૂપાની સાંકળ છે. અને તમોગુણ એ લોખંડની. લોઢાની. 3 સાંકળ છે, 3 ગુણ. અત્યારે આપણે જોઈએ તો આસપાસ જે કંઈ પણ આપણને દેખાતો હોય, ધાર્મિક જે પંથો ચાલતા હોય ત્યાં સત્વગુણની પ્રેક્ટિસ આપણને દેખાતી હોય છે. તો 3 ગુણમાં આપણે વાત કરી હતી કે સત્વગુણ સારું છે. હા, સારું છે કે એ લોકો પણ બધાને સત્વગુણ તરફ લઈ જાય છે, સારી સારી આદતો, માંસાહાર છોડાવી રહ્યા છે, વ્યસન છોડાવી રહ્યા છે, તો સારું કહેવાય છે. પરંતુ આપણે ભગવદ્ ગીતાના શરણે જઈએ તો આપણને ખબર પડે છે ભગવાન શું કહી રહ્યા છે કે ત્રૈગુણ્યા વિષયાન વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન, કે અર્જુન 3 ગુણથી ઉપર ઉઠ. વેદોમાં 3 ગુણોનું વર્ણન છે, પરંતુ 3 ગુણથી ઉપર એટલે કઈ અવસ્થા કહેવાય છે? 3 ગુણથી પરવાળી જે અવસ્થા છે એને ગઈકાલે જેની ચર્ચા કરી હતી, ગુણાતીત. ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત કરવા માટે ભગવાને અર્જુનને કીધેલું છે. ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરીએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ શકે છે. તો આપણે જોઈ ગયા હતા, અર્જુનજી પછી પૂછી રહ્યા હતા કે કેવી રીતે ગુણાતીત અવસ્થામાં કોઈ વ્યક્તિ સ્થિર છે, કેવી રીતે જાણવું, એનું વર્તન કેવું હોય છે. તો ભગવાને ત્યારે વિસ્તારપૂર્વક જણાવ્યું હતું કે એનું વર્તન કેવું છે, લક્ષણો કયા કયા છે જેનાથી ખબર પડે કે ગુણાતીત છે. સુખમાં દુઃખમાં સંભાવ રહે છે, બધું જ બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે. માટીના ઢેફા હોય, સોનાની લગડી હોય, બધાને સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે. તો આવા ઘણા બધા ગુણો ભગવાને ત્યાં જણાવેલા હતા. પછી અંતે કીધેલું છે કે જે ભગવાનની ભક્તિઓ અવ્યભિચારેણ કીધું હતું ને કે અવ્યભિચારેણ ભક્તિથી કૃષ્ણને આપણે પ્રાપ્ત કરી શકાય છે. આ જે ગુણાતીત અવસ્થા છે એને આપણે પ્રાપ્ત કરી શકીએ. કેવી રીતે? તો કૃષ્ણની અવ્યભિચારીણી ભક્તિ પ્રાપ્ત કરીને. ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરીશું ત્યારે આપણને ભગવાનના ધામની પ્રાપ્તિ થશે. કારણ કે ગઈકાલે ભણી ગયા હતા 3 ગુણમાં જો આપણે અવસ્થિત છીએ તો ગતિ કેવી થાય છે ખૂબ મહત્વનું છે, એ પણ ભણ્યા હતા. વારંવાર આગળ આવવાનું નથી, પરંતુ એકવાર ભગવાને સમજાવી દીધેલું છે. તો 17મો 18મો અધ્યાય પણ જયારે ભણીશું ત્યારે ધ્યાનમાં રાખવાનું છે કે આ ગુણમાં અવસ્થિત હું કામ કરું તો ગતિ કેવી થવાની છે. એ તો 14મા અધ્યાયમાં જણાવી દીધેલું છે. તો તમે બતાવો, સત્વ ગુણમાં મૃત્યુ થાય તો ગતિ ક્યાં થાય છે? ઉચ્ચતમ બ્રહ્મલોકમાં બ્રહ્મલોકમાં. ઉચ્ચતર લોકોની પ્રાપ્તિ થાય છે. તો પૃથ્વીથી ઉચ્ચતર હજી કેટલા લોકો છે પૃથ્વીથી ઉપર? બ્રહ્મલોક 7 લોક છે. પૃથ્વીથી ઉપર 6 છે અને નીચે 7 છે. પૃથ્વી 7મા નંબર પર આવે છે. ઓકે. પૃથ્વીથી ઉપરના જે લોકો છે ને ત્યાં એની પ્રાપ્તિ થઈ શકે છે. ત્યાં શું છે તો ઘણી બધી ફેસિલિટીઝ છે, ઇન્દ્રિયો ખૂબ સક્ષમ છે. તો આવી બધી ફેસિલિટી છે ત્યાં ભોગવવાની, ઇન શોર્ટ ઘણી બધી વ્યવસ્થા કરેલી છે. પરંતુ ફાયદો શું છે? એક તો ભગવાને જણાવેલું હતું 9મા અધ્યાયમાં જે ક્ષીણે પુણ્યે મધ્ય લોકમ વિશંતિ, પુણ્યનું ભાતું છે ત્યાં સુધી તમે ત્યાં રહી શકો છો. બીજું એ કે 8મા અધ્યાયમાં જે કીધું હતું કે આ જે ભૌતિક જગત છે એના 14 લોક લઈ લો. સૌથી ઉચ્ચતર લોક કયું છે ભૌતિક જગતનું? હરે કૃષ્ણ. 14 લોકમાંથી સૌથી ઉચ્ચતર લોક કયું છે બ્રહ્માંડમાં? મહરલોક. બ્રહ્માંડની વાત કરી રહ્યા છે. બ્રહ્માંડની અંદર બ્રહ્માજી દ્વારા જે સ્થાપિત છે. કયો લોક છે? બ્રહ્માજીનો લોક કયો છે? સત્યલોક. સત્યલોક અથવા તો બ્રહ્મલોક પણ જેને કહેવાય. બ્રહ્મલોક માતાજી.
જી બેકગ્રાઉન્ડ નોઇઝ ખૂબ છે, હું સાંભળી નથી શકતી ક્લિયરલી. સત્યલોક અથવા તો બ્રહ્મલોક જેને કહેવામાં આવે છે, જે બ્રહ્માજીનો લોક છે, સૌથી ઉચ્ચતર. ઠીક છે, પછી એની નીચે બધા લોકો આવે છે. તો ભગવાને કીધું હતું 8મા અધ્યાયમાં, આ ભુવના આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન, કે આ જે બ્રહ્માંડ છે ને, ત્યાં બ્રહ્માજીથી લઈને સૌથી નિમ્નતર લોક પણ પ્રાપ્ત કરી લો તમે, બ્રહ્માજીની પોસ્ટ પણ મળી જાય ધારો કે, તો પણ ફાયદો શું છે? આ પુનરાવર્તિનો અર્જુન, વારંવાર જન્મ મૃત્યુ તો ત્યાં છે જ. પછી ભગવાને કીધું છે કે ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરો, આ ત્રણેય અવસ્થામાં રહેશો તમે તો મારા ધામની પ્રાપ્તિ થવાની નથી. વૈકુંઠની પ્રાપ્તિ થાય છે ત્રણેય ગુણમાં અવસ્થિત મૃત્યુ જોઈએ. આપણે સત્વગુણની વાત કરી, રજોગુણમાં મૃત્યુ થાય તો ક્યાં સ્થાન મળે છે? પૃથ્વીલોકમાં ફરીથી જન્મ મળે છે. ફરીથી અહીંયા આવવું પડે છે, એટલે કે આ પૃથ્વી લોકો. તમોગુણમાં પશુની યોનિ મળે છે. હા, પશુની યોનિ મળે, અને નિમ્નતર લોકો મળે છે, અથવા નારકીય ગ્રહો મળે. આવા લોકોની પ્રાપ્તિ થાય છે. આનો અર્થ શું થયું કે ત્રણ ગુણમાં અવસ્થિત છીએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ અહીંયા નથી થઈ રહી. ખૂબ સત્વગુણની પ્રેક્ટિસ કરેલી છે, ખૂબ સારા સારા કર્મો કર્યા, દાન ધર્મ કર્યા, મોટા મોટા આશ્રમો તમે વૃદ્ધાશ્રમ માટે ખૂબ દાન આપેલું છે, ઘણા બધી જગ્યાએ એવી સારા કર્મ કહેવાય ને, સકામ કર્મ, એના માટે ઘણા બધા પ્રયત્નો કરેલા છે, પરંતુ એનાથી ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. બહુ તો બહુ આપણે અહીંયા જ ભૌતિક જગતના જે સૌથી ઉચ્ચતર લોક છે એની પ્રાપ્તિ કરી શકાય છે, બ્રહ્મલોક સુધી પહોંચી શકાય છે, પરંતુ ફરીથી ક્યાં આવવું પડે છે? ફરીથી અહીંયા ને અહીંયા જ આવવું પડે છે. તો પછી કરવાનું શું હતું? ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવાની હતી, જે ગઈકાલે ભણ્યા છીએ. તો પછી શું થાય? તો ભગવાન કહે છે કે ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. તો આ ધામ વળી કયું છે? તો એના વર્ણન માટે ખૂબ જ સુંદર એવું આજનું અધ્યાય, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ યોગ નામનું અધ્યાય ભગવાને આપેલું છે. તો સમજી જઈએ આપણે કે જ્યારે ગુણાતીત અવસ્થા પ્રાપ્ત છે, ભગવાનની અવ્યભિચારિણ ભક્તિ પ્રાપ્ત છે, તો જ આપણને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. તો એટલા માટે પોતાના ધામનું વર્ણન કરી રહ્યા છે, કે જેના થકી આપણે બધા, આપણને શું લાગી રહ્યું છે અત્યાર સુધી કે અહીંયા જ બધી મજા છે. તો ભગવાન કહે છે કે ના, અહીંયા તો તમે ફસાયેલા છો. કેવું છે આ જગત? દુઃખાલયમ અશાશ્વતમ. તમે આવી જાઓ, જે તમારું મૂળ એડ્રેસ છે, જે ધામ છે મારું, ત્યાં તમે સુખપૂર્વક મારી સાથે રહી શકશો. ત્યાં તમે મારા જેવું સ્વરૂપ, એટલે કે સચ્ચિદ અને આનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરી શકશો. તો આ ઈચ્છા કરી આપણે, એટલા માટે ભગવાન અહીંયા પોતાના ધામનું વર્ણન કરી રહ્યા છે. તો ઉપર આપણને એક પિક્ચર દેખાઈ રહ્યું છે. કયો પિક્ચર છે? શ્રીમદ ભાગવતમનો જ એક પ્રસંગ છે. હરે કૃષ્ણ. દેખાઈ રહી છે? ભગવાન દ્વારિકામાં આવે છે ત્યારનું છે ને માતાજી, મહાભારતના યુદ્ધ પછી. જી, કુરુક્ષેત્રના યુદ્ધમાં ઘણા દિવસો સુધી ભગવાન છે દ્વારિકાથી દૂર રહ્યા હતા. તો એ સમય છે, તો દ્વારિકાજનો જે ભગવાનને દર્શન કરવા માટે એક દિવસ પણ એમને તો એવું હતું કે અમારો તો એક ક્ષણ પણ કૃષ્ણના દર્શન વિના જવું જોઈએ નહીં. જેવી સ્થિતિ વૃંદાવનમાં હતી ભગવાનના બધા ભક્તોની, ગોપબાળોની, ગોપીઓની, એવી જ સ્થિતિ અહીંયા દ્વારિકામાં થાય છે. દ્વારિકા નગરના જે વાસીઓ હતા એ નગરવાસીઓની થાય છે. કૃષ્ણથી વિયોગ સહન કરી શકતા નથી. જ્યારે એમને ખબર પડી છે કે અમારા ભગવાન, અમારા કૃષ્ણ છે એ પાછા આવી રહ્યા છે એટલા દિવસ પાછળ, તો બધા જ નગરવાસીઓ હતા એ કેટલા ઉત્સાહમાં આવી જાય છે ને કેવી કેવી તૈયારીઓ કરે છે. ખૂબ જ સુંદર વર્ણન આપણને શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદમાં જોવા મળે છે. ખૂબ સુંદર અધ્યાય છે આખો, જ્યારે ભગવાનનું પાછું પુનરાગમન થાય છે પોતાના દ્વારિકા નગરીમાં. એ સમય જે પણ ત્યાં વ્યક્તિઓ હતા, જે કંઈ કરી રહ્યા હતા, એ બધું જ મૂકી દઈને દોટ મૂકે છે. શું કામ? તો અમારા કૃષ્ણના દર્શન અમારે કરવા છે. કેટલા દિવસથી તો અમે અમારા કૃષ્ણને જોયું નથી. તો કૃષ્ણ જ્યારે પોતાની નગરીની બહાર પહોંચે છે ત્યારે પોતાનું 5 જન્ય શંખ છે એ વગાડે છે, અને જેમ બધા સાંભળે છે કે આ તો દિવ્ય ધ્વનિ અમારા કૃષ્ણના શંખની છે, તો બધા જ જે કંઈ પણ કાર્ય કરતા હતા, જે પુરુષો હતા ત્યાં નગરના, એ પોતાની દુકાનોમાં જે કંઈ કામ કરી રહ્યા હતા, હજી ગોઠવણો કરી રહ્યા હતા, બધું જ મૂકીને દોટ મૂકે છે. અને સ્ત્રીઓ હતી એ જે કંઈ પણ ઘરકામ કરી રહી હતી, બધું જ છોડીને જાય છે કે કૃષ્ણના દર્શન કરવા છે અમારે. તો મારા કૃષ્ણના કેટલા દિવસથી અમે તો જોયા નથી. તો આપણે જ્યારે આ ભાગવતમના શરણે જઈએ તો આપણને ખબર પડે છે શ્રીલ વ્યાસદેવજી છે એ શું કહી રહ્યા છે. જે
આચાર્યો છે એ કેવું વર્ણન કરી રહ્યા છે ખૂબ સુંદર, કે જે પરંપરામાંના આપણા આચાર્યો આવે છે એ વર્ણન કરે છે કે કેટલા સૌભાગ્યવાન હતા જે દ્વારિકાવાસી હતા, એ જે વૃંદાવનવાસી હતા એ. તો આપણને તો એમ થાય છે કે કોઈ ફોરેન જઈને રહે છે ને તો એ વધારે લકી છે, એ જો કેટલી મજા કરી રહ્યા છે એ વધારે સારા. તો શ્રીલા વ્યાસદેવજી લખે છે, બધા આપણા આચાર્યો આપણને સમજાવે છે કે કોણ સૌથી વધારે ભાગ્યશાળી છે. ભગવાનના ધામમાં જેને વાસ મળેલું છે, અનેક જન્મોની પુણ્યાઈ જેની હોય છે એને જ આ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, તો એ વધારે લકી હતા. તો અહીંયા આપણને આપણા જે જગતગુરુ શ્રીલા પ્રભુપાદજી છે એમના પણ દર્શન થઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની, જ્યાં ભગવાનના સુંદર ધામનું વર્ણન છે. શ્રી ભગવાન ઉવાચ ऊर्ध्वमूलम् अधशाखम् अश्वत्थम् प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. તો શરૂઆત કરીએ એના પહેલા એક પ્રશ્ન છે તમારા માટે. ક્યારે તમે આવું કોઈ ઊંધો વૃક્ષ જોયું છે? કારણ કે ભગવાન જે શરૂઆત કરી રહ્યા છે ને અધ્યાયની, અહીંયાથી જ કરી રહ્યા છે. ક્યાંથી? ઊંધા વૃક્ષથી. ઊંધો વૃક્ષ કોને કહેવાય? તો જેના મૂળ છે એ ઉપરની તરફ છે, રૂટ છે ઉપરની તરફ છે અને શાખાઓ છે નીચેની તરફ છે. તો આવો ઊંધો વૃક્ષ ક્યારે જોયું છે તમે? યાદ કરો. પ્રતિબિંબ છે વૃક્ષનું, આપણા જીવનના પ્રતિબિંબ છે. હાજી, પ્રતિબિંબ છે. યસ, અહીંયા આપણે હરે પૂછી કૃષ્ણ રહ્યા માતાજી. જોયું હરે છે કૃષ્ણ. ક્યારે? જી હરે કૃષ્ણ. માતાજી, આપણે નદી કિનારે કાં તો આપણે તળાવ હોય ત્યાં વડનું ઝાડ હોય ને, તો એનો પડછાયો પાણીમાં પડે છે તો આવી રીતે ઊંધું વૃક્ષ દેખાય છે. તમે રિપીટર લાગો છો. કરેલું છે ને ક્લાસ તમે પહેલા? ના માતાજી, હું ફર્સ્ટ ટાઈમ. ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છો? ઓકે, યસ. સરસ પણ માતાજી, ઉદાહરણ. ઇસ્કોનમાં મારે 10 વર્ષ થયા. ઓહ, તો તમે તો ઘણા સિનિયર ડિવોટી છો અમારા. તમારાથી મારી અમને દીક્ષા ઘણું બધું શીખવાનું રહે. દીક્ષા થઈ ગઈ છે મેડમ એમની. માતાજી એમને દીક્ષા થઈ ગઈ છે. હા, હરી બોલ. આપણા બધાનું સૌભાગ્ય કહેવાય કે આવા સિનિયર ડિવોટીઝ આપણી સાથે જોડાયેલા છે. એમની પાસેથી આપણને ઘણું બધું શીખવાનું રહે. એમનું એસોસિએશન આપણને મળી રહ્યું છે. ખૂબ સરસ. તો ઓકે, તો જેમ પ્રભુજી અત્યારે જણાવ્યું છે, જ્યારે આપણે કોઈ સરોવર છે એના કિનારે છે, તલાવના કિનારે છે, તો આપણને જોવા મળે છે. હજી કઈ પરિસ્થિતિમાં એવું જોવા મળે? હરે કૃષ્ણ. આપણે બધા નાના હતા ત્યારે ખ્યાલ હશે કોઈને, ઝાડ ઉપર જયારે આપણે આમ ઊંધા લટકતા હોઈએ ત્યારે પણ આવી પરિસ્થિતિ થાય છે ને. ત્યારે આપણને શું દેખાય છે કે અરે મૂળ છે એ તો ઉપર છે અને જે એની શાખાઓ છે એ નીચે છે. ઊંધું દેખાય છે, બધું જ ઊંધું દેખાય છે. તો વૃક્ષ પણ ઊંધું દેખાય છે, વાંદરાની જેમ જયારે ઊંધા લટકીએ ત્યારે. તો અહીંયા ભગવાન જે કહી રહ્યા છે કે ઊંધા વૃક્ષથી શરૂઆત છે. શું કામ? કારણ કે આપણે બધા અહીંયા ભૌતિક જગતમાં છે, તો આધ્યાત્મિક જગતનું આ શું છે? વાસ્તવમાં પ્રતિબિંબ છે, રેપ્લિકા છે. તો વાસ્તવમાં જે ઊંધો વૃક્ષથી વર્ણન કરે છે એટલે ભૌતિક જગત ઊંધો વૃક્ષ છે. તો આનો અર્થ શું થયો કે ક્યાંય ને ક્યાંય તો સીધો વૃક્ષ હશે ને, એટલા માટે જ અહીંયા પ્રતિબિંબ પડી રહ્યું છે. કોઈ ઓરિજિનલ વસ્તુ હોય તો જ એની પ્રતિબિંબ પડતો હોય. તો એ કઈ જગ્યા છે એના વિશે ભગવાન આજના અધ્યાયમાં જણાવવાના છે. તો જે ઓરિજિનલ વસ્તુ છે એ કઈ જગ્યા છે? તો ભગવાન કહે છે એ મારું ધામ છે. તો અહીંયા ભગવાન કહે છે આપણું જે ભૌતિક જગત છે ને, તો એના પ્રથમ જીવાત્મા કોણ છે ભૌતિક જગતના? બ્રહ્માજી. બ્રહ્માજી. એટલે મૂળ ઉપર જે વિરાજમાન આપણને દેખાઈ રહ્યા છે તો એ છે બ્રહ્માજી. કારણ કે આપણા ભૌતિક જગતના ઉચ્ચતર લોકમાં બ્રહ્માજી નિવાસ કરે છે અને એમના નીચે બધા આપણને જોવા મળી રહ્યા છે. અલગ અલગ શાખાઓ છે, તો અલગ અલગ લોકો પછી ત્યાંથી શરૂઆત થાય છે. પછી આગળ શું કહી રહ્યા છે? શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા જે છે ને એ વેદના મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. તો વેદો ને આપણે ભણવા જઈએ આપણી રીતે, તો આપણે એને સમજતા સમજતા કઈક વર્ષો આપણા જીવનના નીકળી જાય તો પણ આપણે એના સાર સુધી પહોંચી શકાય નહીં. પરંતુ આ વૃક્ષને કોઈ સમજી જાય છે તો કૃષ્ણ કહી રહ્યા છે કે એ જ વેદોનો જ્ઞાતા કહેવાય, સાચું જ્ઞાતા કહેવાય છે. કેવી રીતે? કારણ કે જાણી જાય છે કે આ બ્રહ્માંડમાં આપણે બધા છીએ, બ્રહ્માંડમાં ભૌતિક જગતમાં ફસાયેલા છીએ. ઉચ્ચતર લોક બ્રહ્માજીનો લોક છે. બ્રહ્માજી આ સૃષ્ટિ બનાવેલી છે,
તો આ સૃષ્ટિ છે એ આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ છે એ દુઃખોનું કારણ છે. તો આને સમજી જાય તો અહીંયાથી નીકળવાનો પ્રયત્ન કરે ને, નહીં તો કેમ કરશે? એટલા માટે ભગવાન કહે છે વેદોનો એ જ્ઞાતા કહેવાય છે. તો જે આપણે વાત કરી હતી ઊંધા વૃક્ષની, તો આ બે કન્ડિશનમાં આપણને જોવા મળે છે કે વૃક્ષ ઊંધો છે, પ્રતિબિંબમાં અને જ્યારે ઊંધામ લટકેલા હોઈએ ત્યારે વાંદરાની જેમ. તો અહીંયા હજી એક પિક્ચર આવી રહ્યું છે, આને જોઈને આપણે શું સમજી શકીએ છીએ એ તમે બતાવો. પિક્ચર જોઈને જણાવવાનું છે. હરે કૃષ્ણ. માતા એક સુંદર ઘર છે ઓકે, જેનો રસ્તો ભયજનક છે. વચ્ચે લાકડાનો પુલ છે જે આપણને જીવન સેતુ બરાબર બતાવે છે કે આપણે આ મંજિલે જવાનું છે ભૌતિક જગતથી. જી ખૂબ સરસ પ્રયત્ન કરે છે. હજી કોઈને કઈ એડ કરવું છે આ પિક્ચરમાં, પિક્ચરને જોઈને? આ પિક્ચરમાં પણ જે મૂળ છે તે ઉપર છે ને? મૂળ છે એ શું કહી રહ્યા છો માતાજી? મૂળ ઉપર છે એવું કહી રહ્યા છો? ઊંધો વૃક્ષ દેખાઈ રહ્યો છે એવું? ઊંધું વૃક્ષ છે, હા. ઓકે, હજી આપણે કઈ કૃષ્ણ વસ્તુ માતાજી. નથી? હરે કૃષ્ણ. માતાજી, આજે ભૌતિક જગતના દરેક સાધન સામગ્રી બતાવ્યા છે જો ભગવાનની અપરાશક્તિના, તો એની અંદર એવું છે કે આ બ્રિજ છે ને એની આસક્તિ છોડીને આપણે આ બ્રિજ થી વટીને ભૌતિક તરફ, આધ્યાત્મિક તરફ જવાનું છે. આ બ્રિજ થી પેલી પર આધ્યાત્મિક જગત છે એવું એક થઈ શકે, બ્રિજ થી વટીને. જી ખૂબ સરસ પ્રભુજી. ઓકે, તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જોઈએ કે આપણે બે સાઈડ છે ને, અહીંયા પણ એક જગ્યા દેખાઈ રહી છે, અહીંયા પણ એક જગ્યા છે અને વચમાં એક બ્રિજ છે. તો પહેલી બાજુ જે જગ્યા છે ત્યાં શું છે? તો ત્યાં છે કે વિભિન્ન 84 લાખ યોનિઓના, આ પ્રતીક છે સમજવા માટે, એનાલોજી એક આપેલી છે અહીંયા. 84 લાખ યોનિઓ છે અને આપણને જ્યારે અહીંયા આપણે છીએ ને એ ભૌતિક જગતમાં જે બ્રિજ રૂપી છે, માનવ દેહ જે આપણને મળેલું છે, આ બ્રિજ જે છે, પુલ જે છે એ ભૌતિક જગત છે. આપણે બધા ક્યાં છીએ અત્યારે? આ બ્રિજની ઉપર છીએ, આ પુલની ઉપર છીએ. આપણે શું કરવાનું છે? આપણને શું લાગી રહ્યું છે અત્યારે કે આ પુલની ઉપર આપણે બધા છીએ ને તો કેટલી મજા છે અહીંયા, તો વાહ કેટલો આનંદ આવી રહ્યો છે. શું કામ? કારણ કે નીચે સરસ મજાની નદીઓ વહી રહી છે, કેવું સુંદર દ્રશ્ય છે. ઉપર અમે જોઈએ તો ખુલ્લું આકાશ છે અને ઠંડી ઠંડી પવન છે અહીંયાથી જઈ રહી છે. ખૂબ આનંદ આવી રહ્યો છે અમને, તો ખૂબ મજા આવી રહી છે અહીંયા. પરંતુ તમે મને જણાવો, જ્યારે વાવાઝોડું આવશે ત્યારે શું? જ્યારે અતિવૃષ્ટિ થશે એ સમયે શું? આ જે બ્રિજ છે શું થાય છે? કન્ટિન્યુઅસલી વરસાદ તડકો આ જ્યારે કન્ટિન્યુઅસલી ચાલુ રહે છે ત્યારે શું થાય છે? અલ્ટિમેટલી આ બ્રિજ છે એ સડવા માંડશે. બ્રિજ સડવા માંડશે તો શું થશે? આપણી ગતિ છે કેવી થશે? આપણું પતન થઈ જશે. તો આપણે એ સમજતા નથી, આપણે અહીંયા જ આનંદ લાગી રહ્યો છે. તો આપણે શું કરવાનું છે? તો જો આપણે બ્રિજને પાર કરી દઈએ તો બીજી બાજુ, જસ્ટ અ મોમેન્ટ, હરે કૃષ્ણ. આપણે કરવું શું જોઈએ કે બીજી બાજુ આપણને જે સુંદર મજાનું ઘર દેખાઈ રહ્યું છે એ ઘરમાં આપણે જવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું કામ? તો પછી ભલે ને અહીંયા કેટલો પણ તડકો આવી જાય, ટાળ છે, તડકો છે, વરસાદ છે, આપણને ચિંતાની કોઈ જરૂરત છે એ રહેશે નહીં. આપણે તો અહીંયા મજાથી આરામથી ત્યાં રહી શકીશું, પહેલા ઘરમાં જ્યારે આપણે પ્રવેશ કરી શકીએ ત્યારે. તો આ જે ઘર છે એ શું છે? એ ભગવાનનું ધામ છે. આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આપણે એવી જગ્યા શોધવી જોઈએ કે જ્યાં જઈને આપણને પછી ક્યારે પણ હેરાન થવાનું રહેતું નથી. આગળ આપણને ભગવાન જણાવી રહ્યા છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. શાખાઓ ઉપર પણ જઈ રહી છે, નીચે પણ છે. અને ક્યાંથી પોષણ મળી રહ્યું છે? તો 3 ગુણ જે આપણે ગઈકાલે ખૂબ જ ડિટેલમાં ભણી ગયા છીએ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ગુણો આપણે સિલેક્ટ કરતા રહીએ છીએ, એ મુજબ આપણે કર્મ કરતા રહીએ છીએ, એ મુજબ પોષણ મળી રહ્યું છે. પોષણ કોને મળી રહ્યું છે? આપણા જે જન્માંતર થઈ રહ્યા છે વારંવાર, જન્મ મૃત્યુ. આ ઉપર નીચે શું છે? તો વારંવાર ઉપર ઉચ્ચ લોકના,
ગ્રહોને પ્રાપ્ત કરીએ અથવા તો નિમ્ન લોકોને પ્રાપ્ત કરીએ છીએ. તો આ વારંવાર જે શાખા ઉપર અને નીચે એટલે કે આ ફરીથી આપણો જન્મ અહીંયા થયા કરે છે. ઇન્દ્રિયોના વિષય છે. આ ઇન્દ્રિયોના વિષયો છે જે આપણને ફસાવી રહ્યા છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. મૂળ છે એ નીચે પણ જઈ રહ્યા છે અને બંધન છે. ત્યાં કયું બંધન છે? સકામ કર્મ. તો આપણે બધા શું કરીએ છીએ? આપણે એ જ કરીએ છીએ ને, સકામ કર્મ કરીએ છીએ. કંઈક ને કંઈક પ્રાપ્ત કરવાની, કંઈક ને કંઈક મેળવવાની, કંઈક ને કંઈક ભોગવવાની આપણને બધાની ઈચ્છા છે. એટલા માટે તો આપણે બધા અહીંયા ભૌતિક જગતમાં છીએ. તો એટલા માટે ગઈકાલનો જયારે અધ્યાય આપણે ભણી ગયા હતા 3 ગુણ, તો ઘણા બધા લોકોને એમ થાય કે શું કામ આ બધી જે માયાદેવીઓ છે એ બનાવેલી છે, તો પછી સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આનું જયારે આપણને બંધન છે, આના કારણે આપણને માયામાં આપણે બધા મોહિત થઈ જઈએ અને આપણે ભૂલી જવાય છે કે આપણો જે અલ્ટિમેટ ગોલ છે ભગવાનનું ધામ, ભગવાનની સેવા કરવી, એ આપણે ભૂલી જઈએ છીએ. તો શું કામ ભગવાને આવું બનાવ્યું હશે? તો એક બંધારણ હોય છે. કોઈ પણ જગ્યાએ આપણે બધા રહેતા હોઈએ છીએ તો એક બંધારણ હોય છે. ભારતમાં આપણે રહેતા હોઈએ છીએ તો કોન્સ્ટિટ્યુશન ફોલો કરતા હોઈએ છીએ ને, કે આ મુજબના રૂલ્સ છે. ભારત છોડીને બીજા દેશમાં ગયા તો ત્યાંના રૂલ્સ આપણને ફોલો કરવા પડે. ત્યાં જઈને આપણે ગાડી છે લેફ્ટ સાઈડ થી ચલાવીએ તો ચાલે? તરત જ આપણને ફાઇન ભરવું પડે. આપણે કહીએ કે ના ના, મને થોડી પ્રેક્ટિસ છે, હું તો પહેલેથી લેફ્ટ સાઈડ થી ચલાવું છું, એવું ત્યાં ચાલે? ફોરેનના રૂલ છે કે તમે રાઈટ સાઈડ થી ડ્રાઈવ કરો, એ તમારે કરવું જ પડે છે. આપણે કહીશું કે ખબર નહોતી મને તમારા દેશમાં આવું રૂલ છે, તો ચાલશે? તો કહી શકે તો ખબર કરવી હતી ને. આ એવી વાત છે. આપણે કહીએ કે ના ના, મને ખબર નહોતી, ભૂલથી મારાથી થઈ ગયું, તો કર્મના બંધન નહીં લાગે. કર્મના બંધન કેવા છે? અગ્નિ જેવા છે. અગ્નિ છે, અગ્નિનો ગુણધર્મ શું છે? દજાડવાનું. તો નાનું બાળક જયારે એની સમીપ જાય છે તો અગ્નિ એવું કહે છે કે ના ના, નાનું છે ને, એને ખબર નથી, એટલે અત્યારે નહીં દજાડીશ, મોટો કોઈ આવે તો જ હું એને દજાડીશ. એવું કરે છે અગ્નિ? નથી કરતી. એનું ગુણધર્મ છે. તો સેમ વે આ પ્રકૃતિના ગુણો છે, નિયમો છે, આપણા ઉપર લાગુ થાય છે. આપણે જો કંઈક ખબર ન હોતી તો પછી વાંચવું હતું શાસ્ત્રો. ત્યાં આપણે જે આવા જયારે આપણા એક્સક્યુઝિસ આપીએ તો એ ચાલવાના નથી. ભગવાન જયારે આપણા મૃત્યુની પાછળ જે ધર્મરાજ છે એની સમક્ષ જયારે ઉભો કરવામાં આવશે ત્યારે આવા કોઈ કારણો આપણા ચાલવાના નથી. તો એટલા માટે ખૂબ જરૂરી છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે બાળકોને પણ આ જ્ઞાન આપણે આપવાની ખૂબ આવશ્યકતા છે. કારણ કે આપણે જોઈ ગયા હતા કે ગતિ કેવી થાય છે. તમોગુણની પ્રેક્ટિસ કરેલી છે, અધમથી અધમ યોની પ્રાપ્ત થાય છે. તો આવી રીતે તો ગુણો છે એના સંપર્કમાં આવીને આપણે આ બંધન, સકામ કર્મોનું બંધન છે આપણને થઈ જાય છે. તો હવે ભગવાન આગળ કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. આ જે વૃક્ષ છે એ કેવું છે ખબર જ નથી પડતી. શાખો આપણે જોઈએ નીચે જાય છે, ઉપર જાય છે. આવું એક વડ છે, ગુજરાતમાં જ આવેલું છે. ખ્યાલ છે કોઈને? આવું એક વડ ખબર જ નથી પડતી કે ઓરિજિનલ કબીર વડ. કબીરવડ. વડવાયું નીચે પણ જાય છે. ત્યાંથી ફરીથી આપણને એમ થાય કે નવું વડ છે એ ઉગેલું છે. તો આપણે સમજી જ નથી શકતા કે કયું છે એ ઓરિજિનલ છે આમાંથી. સેમ વે અહીંયા ભૌતિક જગતમાં પણ આવી જ રીતે આપણે બધા ફસાયેલા છીએ. ખબર જ નથી પડતી કેટલા બધા જન્મ આપણા બધાના થઈ ચૂક્યા છે. કેટલી વખત માનવ દેહ પ્રાપ્ત કરેલું છે આપણે, કેટલી વખત અધમ યોનિથી આપણે પસાર થઈને આવ્યા છીએ. નરકની જે યાતનાઓ છે એ ભોગવીને આવ્યા છીએ, તો પણ આપણને ખબર રહેતી નથી. તો પછી કરવાનું શું છે? તો ભગવાન કહે છે કે પરંતુ મનુષ્ય આ સુંદર મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. અધરવાઇઝ તો અહીંયા જ ફસાતા રહીશું. આ ફરીથી ઉપર નીચે ડાળખીઓ એટલે કે વારંવાર ઉચ્ચ લોક, નિમ્ન લોક, જન્મ, મૃત્યુ, એમાં આપણે ફસાતા રહીશું. તો કરવાનું શું છે? આપણને લાગી રહ્યું છે કે ખૂબ સુંદર છે આ જગત, આ જે વૃક્ષ છે ખૂબ સુંદર છે, તો ભગવાન કહે છે કે કાપી નાખો એને. તો કાપવા માટે શસ્ત્ર જોઈએ ને. કયું શસ્ત્ર જોઈએ છે? તો વિરક્તિનું. તો એક હોય છે વિરક્તિ અને એક હોય છે વૈરાગ્ય. તો વૈરાગ્ય અને વિરક્તિમાં શું અર્થ છે? ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ. કોઈને નથી ખ્યાલ?
કોઈ વસ્તુને આપણે જો પ્રયત્નપૂર્વક છોડતા હોઈએ છીએ તો એ થઈ ગયું વૈરાગ્ય. ધારો કે આપણને ખબર પડી ગઈ છે કે ભક્તિમાં આગળ વધવા માટે મારે અમુક અમુક વસ્તુ છે એ મને બાધારૂપ બનશે. ચા કોફી છે, ડુંગળી લસણ છે, મને બાધારૂપ બને છે. તો પ્રયત્ન કરીએ આપણે અને પ્રયત્નપૂર્વક છોડીએ તો એ થઈ ગયું વૈરાગ્ય. પરંતુ ધીરે ધીરે જયારે આપણે આગળ વધતા જઈએ છીએ, ભક્તિની સેવાઓ કરીએ છીએ, તો વિરક્તિ છે પોતાના મેળે આવી જાય છે. કોઈ પણ પ્રયત્ન, એક્સ્ટ્રા એફર્ટ છે એ આપણને કરવું પડતું નથી. આપણને ખબર પડી ગઈ ને એકવાર કે ના આ વસ્તુ છે ને, આવો હું સંગ કરીશ, ભૌતિક સંગ હું કરીશ તો મને ભક્તિમાં એ અવરોધ ઉત્પન્ન કરશે. આ મૂવી જોવા જઈશું તો પછી મારો તો સમયનો બગાડ થઈ રહ્યું છે, એના કરતા મારા જપ છે એ કમ્પ્લીટ થઈ જાય હું જો જપ કરું તો પછી આવી રીતે જયારે આપણે વિચારતા થઈ જઈએ તો એ થઈ ગઈ વિરક્તિ. તો આ વિરક્તિના શસ્ત્ર વડે ભગવાન કહે છે કે આ વૃક્ષને કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ. હવે જ્યાં આપણે હતા આ વૃક્ષરૂપી ભૌતિક જગતને કીધેલું છે ને, કારણ કે ગોલોક ચાર્ટ તમને એ બધાને ખ્યાલ હશે, જે 5મા અધ્યાયમાં આપણે બધા ભણ્યા હતા. તો આપણે જોઈ ગયા હતા કે એક બ્રહ્માંડની રચના, બ્રહ્માંડ ક્યાંથી આવ્યા હતા? તો આપણે જોઈએ મહાવિષ્ણુ જે હતા એમના અસંખ્ય રોમકૂપોથી અસંખ્ય બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. જ્યારે શ્વાસ બહાર કાઢે છે, ઉચ્છ્વાસ કરે છે, અને જ્યારે શ્વાસ અંદર ખેંચી લે તો બધા બ્રહ્માંડ એની અંદર સમાઈ જાય. તો એવી રીતે બ્રહ્માંડની રચના થઈ હતી. તો ભગવાનના એક અંશ અવતાર છે આજે મહાવિષ્ણુ હતા એ. અને એના ઉપર જયારે આપણને એક ડિફરન્શિએટ કરતી જ્યોતિ દેખાઈ રહી હતી, વ્હાઈટ, ઉપરનું બધું જ હતું વ્હાઈટ અને નીચે પછી બ્લુ લાઇનથી સ્ટાર્ટ થાય છે ભૌતિક જગત. તો બ્રહ્મ જ્યોતિથી ડિફરન્શિએટ થઈ રહ્યું હતું. તો બ્રહ્મ જ્યોતિથી ઉપરનું બધું આધ્યાત્મિક હતું ને નીચેનું બધું ભૌતિક. તો જે આધ્યાત્મિક જગત હતું ત્યાં આપણે પછી જોયું હતું કે વૈકુંઠ હતા, ઘણા બધા વૈકુંઠો હતા અલગ અલગ. ત્રિવિક્રમનું અલગ છે, વિષ્ણુજીનું અલગ છે, માધવજીનું અલગ છે. આવી રીતે બધાના અલગ અલગ ઘણા બધા વૈકુંઠો છે, અસંખ્ય છે વૈકુંઠો. પણ વૈકુંઠથી ઉપર ઉઠીને આપણે જોયું હતું કે અલગ અલગ બધી નગરીઓ હતી. અયોધ્યા નગરી હતી, મથુરા, દ્વારિકા, અને એના ઉપર સૌથી ઉપર જે હતું એ હતું ભગવાનનું મૂળધામ એટલે કે ગોલોક વૃંદાવન ધામ. તો આપણે જોયું કે અહીંયા પણ આપણે થાય જગન્નાથપુરી તો અહીંયા છે ને, ઉપર સ્પિરિચ્યુઅલ જગતમાં પણ હતું, એ ભગવાનના ધામમાં પણ હતું. કારણ કે આ જગત કેવું છે? આ રેપ્લિકા છે. જે કંઈ ભગવાનના ધામમાં છે ને મૂળ, એનું જ અહીંયા પરાવર્તન દેખાઈ રહ્યું છે. તો આપણે એ પણ ચર્ચા પહેલા કરી ગયા છીએ કે ભગવાને જયારે અહીંયા વૃંદાવનમાં આવીને, ધરાતલ ઉપરનું જે વૃંદાવન છે, વ્રજભૂમિ છે, ત્યાં આવીને જે કંઈ પણ લીલાઓ કરી છે એ લીલાઓ તો માત્ર એક ટ્રેલર સમાન જ છે. ભગવાનના ધામમાં તો નિત્ય ભગવાનની લીલાઓ ભગવાનના પાર્ષદો સાથે ચાલતી જ હોય છે. તો અહીંયા ભગવાન આવે છે શું કામ? આપણા જેવા બધા પતિત જીવોમાં ઉપર ભગવાનનો એ ઉપકાર કહેવાય છે કે આપણે પછી ભગવાનની લીલા સાંભળીને આપણે ઈચ્છા તો કરીએ કે ભગવાનના ધામમાં જવા માટે. એટલે ભગવાન અહીંયા આવતા હોય છે, વારંવાર અવતાર ગ્રહણ કરતા હોય છે. તો પછી હવે જ્યાં રહીએ છીએ એ વૃક્ષ છે એટલે ભૌતિક જગત છે, એને તો આપણે કાપી નાખ્યું. હવે જઈશું ક્યાં? એવું કોઈ સ્થાન તો જોઈએ ને જવા માટે. તો પછી ભગવાન આગળ કહી રહ્યા છે કે ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. આવા સ્થાન એટલે કે ભગવાનના ધામની પછી આપણને શોધ કરવી જોઈએ, પ્રયત્ન કરવા જોઈએ. ખબર હોય તો પ્રયત્ન કરીએ આપણે. આ જ્ઞાન લીધેલું જ ન હોય તો કેમ પ્રયત્ન કરીશું? ઈચ્છા કેમ કરીશું? તો ભગવાન કહે છે પછી ભગવાનના ધામમાં જવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યાં જઈને શું કરવાનું છે? ત્યાં જઈને ફરીથી એ જ કરવાનું છે, ભોગો ભોગવવા છે. ચલો ફરીથી મજા મજા. ત્યાં તો ઇન્દ્રિયો એટલી સક્ષમ નહોતી, વધારે અમે તો મજા ન કરી શક્યા. ચલો હવે ભગવાનના ધામમાં આવી ગયા છીએ, કલ્પવૃક્ષની નીચે છીએ, તો હવે ફરીથી મજા મજા કરવી છે. ભગવાન કહી રહ્યા છે કે ના, ત્યાં જઈને શું કરવાનું છે? તો ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. ભગવાનનું શરણ લેવું જોઈએ, ભગવાનની ભક્તિમય સેવા કરવી જોઈએ, તેમજ વિસ્તાર પણ થાય છે. તો ભગવાનથી જ બધું યાદ છે ને તમને બધાને? 7મા અધ્યાયમાં ભગવાનની શક્તિ પોતાની કીધી હતી, 8મા અધ્યાયમાં કેવી રીતે બધાનું સર્જન થાય છે. અને આપણને એ પણ બતાવ્યું હતું 10મા અધ્યાયમાં આઈ થિંક, અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે, કે મારાથી જ બધું જે કંઈ પણ ભૌતિક છે, આધ્યાત્મિક છે, બધું જ મારાથી જ પ્રકટ થાય છે. તો બધાના મૂળ છે કોણ છે? કૃષ્ણ છે. તો પછી આપણે ભગવાનનું શરણ લેવું જોઈએ, ભગવાનની ભક્તિમય સેવા કરવી જોઈએ. જો પ્રભુપાદજી જયારે ટ્રાન્સલેશન કરેલું છે ને ઇંગ્લિશમાં, ત્યારે ભક્તિનો જે ટ્રાન્સલેશન છે શું કરેલું છે? ડિવોશન કરેલું છે? ના,
ડિવોશનલ સર્વિસીસ કરેલું છે. શું કામ? કારણ કે ભક્તિ એટલે શું છે વાસ્તવમાં? તો ભક્તિ મેં સેવાઓ, એ જ મૂળ ભક્તિ છે. કોઈ પણ સંબંધ લઈ લઈએ આપણે, તો સેવા વગર કોઈ સંબંધ આપણને જોવા મળે છે ખરો? આપણે જોઈ ગયા હતા 8મા અધ્યાયમાં હતું ને કે સનાતન ધર્મ 11મા અધ્યાયમાં હતું. સનાતન ધર્મ ના પાલક કોણ છે? કૃષ્ણ છે. ત્યારે આપણે ચર્ચા કરી હતી કે સનાતન ધર્મ શું છે? તો જીવનો સનાતન ધર્મ છે સેવાનો ધર્મ. કાં તો માયાની સેવા કરવી પડે, કાં તો કૃષ્ણની. તો સેવા તો કરવી જ પડે, કારણ કે આત્માનો એ સ્વભાવ છે. તો અહીંયા ભૌતિક જગતમાં પણ આપણે લઈ લઈએ કે કોઈ પણ સંબંધમાં આપણે છીએ તો સેવા કરતા હોઈએ છીએ કે નહીં. ધારો કે આપણી માતા છે, કોઈ કહે કે માતાને કે માતા હું તને ખૂબ પ્રેમ કરું છું, ખૂબ પ્રેમ કરું છું. આપણી માતા જો આપણને કહે કે હા તો એક કામ કર ને, મને ઠીક નથી, મને દવાખાને લઈ જા, અથવા તો મારા પગ બહુ દુખે છે, જરા મારા પગ દબાવી દે. તો જો પુત્ર કહે કે ના ના આ બધું તો રહેવા દે, બસ હું તને ખૂબ પ્રેમ કરું છું, ચાલે આવું? ન ચાલે. સેવા કરવી પડે છે. તો ભૌતિક જગતમાં પણ કોઈ સંબંધ છે તો ત્યાં આપણે સેવાથી જ એ સંબંધ છે એ ટકી રહે છે. તો અહીંયા તો કૃષ્ણ ત્રિલોકના જે અધિપતિ છે એમની સાથે જે સંબંધ છે આપણો એ પણ સેવાનો સંબંધ છે. તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે આપણું જે સ્થાન છે એ કેવું છે. તો આપણે દાસ છીએ કૃષ્ણના, અને એ મુજબ બધી જ ભક્તિમય સેવાઓમાં આપણે પોતાને પ્રવૃત્ત કરવું જોઈએ. કે સ્વામી કોણ છે? સ્વામી તો એકમાત્ર કૃષ્ણ છે. પરમ ભોક્તા કોણ છે? પરમ ભોક્તા તમારા કૃષ્ણ છે. એ જાણીને કૃષ્ણનું શરણ લેવું જોઈએ. હવે અહીંયા ડિફરન્સ આપેલું છે આધ્યાત્મિક વિશ્વ વર્સિસ આ ભૌતિક વિશ્વ. આપણે બધા ભૌતિક જગતમાં છીએ. આપણને શું લાગી રહ્યું છે કે બસ જે કઈ છે ને અહીંયા જ છે અને આ જ વાસ્તવિક છે. તો આ વાસ્તવિક તો છે. ઘણા લોકો કહે છે ને બ્રહ્મ સત્ય જગત મિથ્યા. તો જગત મિથ્યા નથી, જગત પણ સત્ય છે, પરંતુ છે કેવું? વાસ્તવિક તો છે પરંતુ અસ્થાયી છે. એ ભગવાને કીધું છે ને અશાશ્વતમ. તો એ સ્થાયી નથી. આપણને થાય કે આ મોટા મોટા આપણે બંગલા બનાવી લઈએ, ખૂબ આપણી તો જીવનભરની જે પૂંજી હતી એક મકાન બનાવવામાં આપણે કેટલું બધું ખર્ચ કરીએ, કેટલું બધું સમય પણ ખર્ચ કરતા હોઈએ છીએ. જ્યારે આપણને તો એમ થાય છે જાણે કે 500 વર્ષ સુધી, 1000 વર્ષ સુધી આ બંગલો એવું ને એવું જ રહેવાનું છે અને આપણે પણ ત્યાં રહેવાના છીએ. છે એવું વાસ્તવમાં? કેટલી હોય છે એની જે લાઈફ છે એક બંગલાની? વધુમાં વધુ 60-70 વર્ષ, ને એનાથી પણ વધારે ગણી તો 100 વર્ષ મેક્સિમમ. પરંતુ એના માટે કેટલું બધું આપણે સમય પૈસા ખર્ચતા હોઈએ છીએ. તો કાંઈ પણ અહીંયા સ્થાયી નથી. નાલંદા યુનિવર્સિટી તમે બધા સાંભળેલી હશે. નાલંદા યુનિવર્સિટી કેવી હતી? એક સમયે વિશ્વભરથી બધા લોકો જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવતા, એવી હતી નાલંદા યુનિવર્સિટી. બધા જ ત્યાં શાસ્ત્રો, મોટા મોટા એવા શાસ્ત્રો ત્યાં હતા. પરંતુ એને જયારે આગ લગાવી દેવામાં આવી તો મહિનાઓ સુધી તો બધા જ પુસ્તકો છે એ ત્યાં બળી રહ્યા હતા. તો આપણને ખબર પડી છે અત્યારે પણ જયારે અવશેષો મળે તો ખબર પડે છે એ સમયમાં તો કેટલી ધગધગતી એ યુનિવર્સિટી હતી, વિશ્વની સૌથી મોટી યુનિવર્સિટી હતી. પરંતુ અત્યારે શું છે અત્યારે ના. અત્યારે આપણે જયારે ખોદકામ બધું ચાલતું હોય ત્યારે આપણને અવશેષ મળતા હોય છે. હડપ્પા સંસ્કૃતિના અવશેષ મળે છે. આ બધા અવશેષો જયારે મળે ત્યારે આપણને ખબર પડે છે ને કે એ સમયની જે સંસ્કૃતિ હતી કેવી હતી. જે મોહેનજોદાડો, જે આખી સિટી જ આપણને મળી આવે છે. તો કેટલી બધી સિસ્ટમેટિક, કેટલા વર્ષો પહેલાની એ સભ્યતા હતી, સિંધુ ઘાટીની સભ્યતા જે હતી એ. તો આખી જ સિટી વેલ ડેવલપ્ડ હતી, વેલ પ્લાન હતી. ડ્રેનેજ થી લઈને બધું જ કંઈ ખૂબ જ સારી રીતે પ્લાન કરેલું હતું. ડ્યુપ્લેક્સ બંગલો એ સમય પણ ત્યાં હતા. તો બધું જ ત્યાં હતું. અત્યારે છે નહીં. તો કેવું છે આ જગત છે એ અસ્થાયી છે. પરંતુ ભગવાનનું વિશ્વ કેવું છે? આધ્યાત્મિક વિશ્વ છે કેવું છે? કાયમી છે. અહીંયા તો ચાલતું રહે છે ભૌતિક જગતમાં. મિની પ્રલય છે, મહાપ્રલય છે, એ બધું ચાલ્યા કરે. પરંતુ ભગવાનના ધામમાં આપણે જો પહોંચી જઈએ, યમ પ્રાપ્ય નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ, 8મા તેમાં કીધું હતું, ત્યાં પહોંચી જાય તો પછી એને ફરીથી અહીંયા પાછી આવવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. શું કામ આવે અહીંયા પાછો? અહીંયા હેરાન થવા માટે તો પછી આવતું જ નથી. ભૌતિક જગતમાં આપણને એમ થાય કે પ્રેમ છે અહીંયા આપણે બધા સાથે, તો નહીં. અહીંયા આપણને વાસનાથી સંબંધ છે. બધા જે કંઈ પણ આપણને લાગે છે કે એની સાથે જે આપણા સગા સંબંધી છે એમની સાથે પ્રેમનો સંબંધ છે, તો બધાને ખ્યાલ છે કે મતલબ પૂરતો આપણો સંબંધ હોય છે. બસ આ કામ મારું નીકળી ગયો, ત્યાં ને ત્યાં જ સંબંધ છે એ પૂરો. પરંતુ કૃષ્ણ સાથે આપણો સંબંધ કેવું છે? પ્રેમ કેવું છે? એ જ આપણો સાચો પ્રેમ છે. કૃષ્ણ આપણને જે પ્રેમ કરે છે એ આપણો સાચો પ્રેમ છે.
આટલું બધું જ્ઞાન શું કામ આપી રહ્યા છે કૃષ્ણ? કારણ કે કૃષ્ણને આપણી પ્રત્યે પ્રેમ છે. કૃષ્ણ ચાહે છે કે આપણે અહીંયા દુઃખી ન થઈને આપણે ભગવાનના ધામમાં જઈએ અને ફરીથી જે આપણું સ્વરૂપ હતું ભગવાન જેવું એને આપણે પ્રાપ્ત કરીએ. અહીંયાના સુખ કેવા છે? કામ ચલાવ સુખ છે કે થોડાક સમય પૂરતો આપણે લાગે છે કે સુખી થઈ રહ્યા છે, પરંતુ વાસ્તવમાં સુખ એ આપતા નથી. કોઈ પણ આપણે ઉદાહરણ લઈ લઈએ. ધારો કે કોઈ ફેવરેટ મીઠાઈ છે, કાજુ કતલી છે. કોઈ વ્યક્તિને કાજુ કતલી ખૂબ પ્રિય હોય તો કેટલી ખાઈ શકે છે? આપણી ત્યાં એ વ્યક્તિ આવી હોય, આપણને ખબર હોય કે આની તો આ ફેવરેટ મીઠાઈ છે, ચલો કાજુ કતલી આપીએ. એક આપી તો એને ખૂબ આનંદ થયો, બીજી આપી તો એ ખાઈ ગયો, ત્રીજી, ચોથી, ઠીક છે, વધારે વધારે 4 સુધી ખાઈ શકીએ. 5મી આપીએ તો જબરદસ્તી ખાવી પડે. 6ઠી, 7મી, વિચાર કરો 10મી આપી દઈએ તો બધું જ જેટલું ખાધું છે બધું જ બહાર નીકળી જાય. તો આવું પહેલી કાજુ કતલી જયારે ખાધી હતી એ સમયે જે આનંદ થયું હતું, એ જ આનંદ, એ જ સુખ છેલ્લી એટલે કે 10મી ખાધી એ સમય આવે છે. જે પહેલા સુખનું કારણ હતું એ જ દુઃખનું કારણ થઈ ગયું. અહીંયા એક મીઠાઈનું ઉદાહરણ લીધું છે. બધા જ ઉદાહરણો અહીંયા ફિટ બેસી જાય છે. ધારો કે સ્ત્રી પુરુષના સંબંધ છે. શરૂઆતમાં જેમ આપણને થાય છે, નવી નવી સગાઈ થયેલી હોય છે કે કેટલો સુખ મળી રહ્યું છે, અને અંતે શું થાય છે? તો આ સંબંધ છે આપણના દુઃખનું સૌથી મોટું કારણ બની રહે છે. કોઈ વસ્તુ લઈ લઈએ, મોબાઈલ લઈ લઈએ, મોબાઈલ આપણે લઈએ, આઈફોન લઈ લીધું, આઈફોન લેવાનું ડ્રીમ હતું કે બસ આ મળી જાય તો બસ બધું મળી ગયું. એ જ આઈફોન લઈ આવ્યા અને થોડાક સમયમાં શું થાય છે કે જો આઈફોન નીચે પડી ગયો, એની સ્ક્રીન બ્રેક થઈ ગઈ અથવા કોઈ આવી ઘટના થઈ તો આપણે તો દુઃખનું કારણ બની જાય છે. જે શરૂઆતમાં એ જ સુખનું કારણ લાગી રહ્યું હતું, પછી એ જ દુઃખનું કારણ બની જાય. અથવા તો કોઈ નવું અપડેટેડ વર્ઝન આવ્યા કરે છે, નવું કોઈ સરસ મોડેલ આવી ગયું એના કરતા, તો પછી આપણે શું થાય? અરે શું કામ ઘાઈ કરી, થોડુંક 1-2 મહિના વેઇટ કર્યું હોત તો આ મને મળી જાય. એ જ વસ્તુ આપણા દુઃખનું કારણ બની છે. કારણ કે અહીંયાના સુખ એવા છે, કામ ચલાવ સુખ. જ્યારે ભગવાનના ધામના સુખ કેવા છે, એ જ આપણું સાચું સુખ છે. ભગવાનના ધામમાં જયારે આપણે જઈએ છીએ તો આવી કોઈ વસ્તુ તે આપણે દુઃખી થવાની આવશ્યકતા રહેતી નથી. ભગવાનના ધામમાં કોઈ વસ્તુની કમી જ નથી ને, પરંતુ ભક્તોની કોઈ કામના છે વાસ્તવમાં નથી. એમને એક જ ઈચ્છા રહે છે કે ભગવાનની ત્યાં ભક્તોની સેવા કરે. અહીંયાના સંબંધો કેવા છે? કામ ચલાવ સંબંધો છે. આપણે થાય કે ના, મારી પત્ની, મારા બાળકો ક્યાં સુધી તમારો સાથ આપશે? જેમના ખાતર તમે આખો જે જીવન હતું, તમે બસ આખો દિવસ બિઝી હતા. શું કામ? મારી પત્ની માટે મારે આ કરવું છે, મારા બાળકો માટે આ કરવું છે, પેલું ભેગું કરવું છે. આ જ પ્રોપર્ટી ભેગી કરવામાં, બાળકો, પત્ની, એના માટે જ તમે આખો જીવનનો સમય, આખો પ્રેશિયસ સમય તમે ખર્ચી નાખ્યો. અને અંતે શું થયું? જો મૃત્યુ થઈ જાય તો એ જ ક્ષણે બધા જ આપણું નામ સુદ્ધા લેતા નથી. શું કહેતા હોય છે પછી એ સમય? આ ડેડ બોડીને ક્યારે નીકાળવાના છો? આવા પ્રશ્નો કરે છે. તો કેટલા પણ આપણા ખૂબ જ વાત્સલ્ય હોય એવા, ખૂબ જ આપણા લાડકવાયા બાળકો હોય, ક્યાં સુધી સાથ આપશે આપણું? વધારે ને વધારે સ્મશાન ભૂમિ સુધી. પત્ની હોય, ખૂબ જ પ્રેમાળ પત્ની છે, ક્યાં સુધી સાથ આપી શકે છે? ઘરના ઉંબરા સુધી. એની આગળ પ્રોપર્ટી છે, ક્યાં સુધી સાથ આપી શકશે? જેના લીધે તમે આટલો જે તમારો કિંમતી સમય હતો એ બધું ખર્ચી નાખેલું હતું, ક્યાં સુધી સાથ આપે છે? તિજોરી સુધી. બસ એની આગળ સાથે કઈ લઈ જવાય છે? નથી લઈ જવાતું. તો સંબંધ છે એ કામ ચલાવ છે. કૃષ્ણ સાથે આપણો સંબંધ કેવો છે? સાચો સંબંધ છે. કૃષ્ણ આપણે અધમથી અધમ પણ યોની પ્રાપ્ત કરી લઈએ ને તો પણ કૃષ્ણ છે આપણો સાથ છોડતા નથી. કારણ કે આપણે જોઈ ગયા છે કે બધા જ જીવ માત્રમાં, બધા જ ના હૃદયમાં કૃષ્ણ છે એ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે. સાક્ષી રૂપે આપણને જોઈ રહ્યા છે, આપણા કર્મોના સાક્ષી છે. તો કૃષ્ણ આપણો સાથ ક્યારે પણ છોડતા નથી. કૃષ્ણ સાથે આપણો સાચો સંબંધ છે. અહીંયા શું છે? માત્ર ઉદાસી ને ઉદાસી. બસ શેર માર્કેટ ગડબડ થઈ ગયું તો ઉદાસી આવી ગઈ. કોરોના કાળ જેવી પહેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર ચાલતું જ હોય છે વારંવાર. એ થઈ ગયું તો પછી નવી નવી બીમારીઓ આવ્યા કરે છે. એનાથી આપણે ઉભરીને આવી ગયા બાદ તો હજી કઈક ને કઈક સમસ્યા તો ચાલુ જ રહી છે. અહીંયા મોંઘવારી છે તો મોંઘવારીનો દર કેટલો હાઈ થઈ રહ્યું છે. પછી ગરમીના દિવસો આવી ગયા છે તો ગ્લોબલ વોર્મિંગથી કેટલી બધી તકલીફો થઈ રહી છે. તો માત્ર ઉદાસી ને ઉદાસી છે અહીંયા. જ્યારે ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી, કોઈ વસ્તુની ત્યાં ઉણપ નથી ને કોઈ ઉદાસી પણ નથી. અને સૌથી મોટી જે અહીંયાની સમસ્યા છે ભૌતિક જગતની કઈ છે? 4 વાસ્તવિક સમસ્યાઓ છે. કઈ છે? બતાવો 4 વાસ્તવિક સમસ્યાઓ. રોટી, કપડા, મકાન. જન્મ, મૃત્યુ, જરા,
વ્યાધિ. જન્મ જન્મ. મૃત્યુ જરા વ્યાધિ. જી કંકુજી. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. સૌથી મોટી સમસ્યાઓ આ છે અહીંયા ભૌતિક જગતની, જે ભગવાનના ધામમાં આધ્યાત્મિક જગતમાં હાજર નથી. ત્યાં કોઈ જન્મ મૃત્યુનું ટેન્શન રહેતું નથી. ત્યાં કોઈ વૃદ્ધાવસ્થા આવતી નથી. સદૈવ આપણને યુવાવસ્થા છે અને સરસ મજાની ભગવાનની સેવા કરવા માટે આપણે તત્પર રહીએ છીએ અને બધી જ આપણી ઇન્દ્રિયો સક્ષમ છે અને કોઈ વ્યાધિની ત્યાં ટેન્શન નથી. તો ભગવાનનું ધામ એવું છે. તો આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિનો 13મા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી કે આ બધામાં કેટલા અનિષ્ટ રહેલા છે. જન્મમાં આપણે જોઈ ગયા છીએ કે કેટલું દુઃખ રહેલું છે. બાળક જયારે જન્મ લે એની પહેલા 9 મહિના સુધી માતાના ગર્ભમાં જયારે એને ઊંધું લટકવામાં આવે છે, તો વિચાર કરો આપણને કોઈ હાથ પગ બાંધીને ઊંધું લટકાવી દે તો કેટલો આપણને તકલીફ થાય છે, કેટલો આપણને દુઃખ થાય. તો એવું જન્મ સમય અંધારા જગ્યા ઉપર, ગર્ભાશય એટલે નરક સમાન એ જગ્યા હોય છે. આવી જગ્યા ઉપર 9 મહિના સુધી રહેતું હોય જયારે બાળક, ત્યારે શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ છે કે બાળક ભગવાન પાસે પ્રાર્થનાઓ કરે છે. આપણે બધાએ ભગવાન પાસે પ્રાર્થનાઓ કરી હતી કે હે ભગવાન, અમને અહીંયાથી બહાર કાઢો, અમે તમારી ભક્તિ કરીશું. આવું વચન આપણે ભગવાનને આપેલું છે. પરંતુ જેમ આપણે બહાર આવ્યા, માયાદેવીના સંપર્કમાં આવ્યા અને વચન આપણે બોલાવી દીધું છે. જન્મમાં ખૂબ તકલીફ રહેલી છે. મૃત્યુ સમય આપણે વાત કરી છે કે ગરુડ પુરાણમાં જે આવે છે 40,000 વિંછીઓ જે હોય છે એક સાથે જયારે દંશ આપે છે, ત્યારે જેટલી તકલીફ થાય છે, જેટલી વેદના થાય છે, એટલી વેદના મૃત્યુ સમયે થતી હોય છે. જરા એટલે વૃદ્ધાવસ્થામાં કેટલી બધી તકલીફો છે, બધાને ખ્યાલ છે. બધી જ ઇન્દ્રિયો આપણી શિથિલ થઈ જતી હોય છે. ચાલવામાં, બોલવામાં, ખાવામાં, બધી જ જગ્યાએ આપણને તકલીફ પડે છે. અને સૌથી મોટી જે તકલીફ છે એ કઈ છે? તો એકલાપણાનું જે આપણને એ સમય તકલીફ થાય છે ને, કારણ કે જયારે વૃદ્ધાવસ્થામાં પહોંચી જઈએ તો આપણા પહેલાના, એટલે કે ધારો કે માતા પિતા જે હતા એ ત્યારે જીવિત રહેતા નથી. અને પછી ઘણી વખત તો એવું થાય છે કે લાઈફ પાર્ટનર પણ એ સમય જીવિત રહેતું નથી. તો પછી એવી પેઢી સાથે રહેવું પડે છે, એવી જનરેશન સાથે રહેવું પડે છે જે આપણાથી 30-35 વર્ષ નાના હોય. તો એવી પેઢી સાથે જયારે રહેવું પડે તો વિચાર કરો કેટલો બધો આપણે કહેતા હોય છે ને જનરેશન ગેપ. તો એ વિચારોનું, મતનું કેટલું મોટું ડિસ્ટન્સ ત્યાં આવે છે. તો એ લોકો સાથે રહેવાનું, એ લોકો સાથે એડજસ્ટ કરવાનું ખૂબ જ મોટું. ત્યારે આપણને શું થાય છે કે અરે આપણે તો એકલા જ છીએ. તો આ એકલતા વાળું જો કૃષ્ણ ભાવનામૃતમાં હોય તો પછી સવાલ નથી ઉઠતો. આપણી પાસે ઘણા બધા ડિવોટીઝ આપતા હોય છે જે આ અવસ્થામાં છે, પરંતુ એ કૃષ્ણ ભાવનામૃતમાં છે તો પ્રભુપાદજીએ જે સ્કેડ્યુલ આપેલું છે, જે રૂટીન આપેલું છે, એટલો વ્યસ્ત થઈ જાય ને માણસ, તો પછી આપણને તો આ બધું વિચારવા માટેનો સમય પણ રહેતું નથી. આટલી બધી ભક્તિમય સેવાઓ આપેલી છે, માળા જપ છે, મંગલા આરતી કરવાની છે, ભગવાનને ભોગ ધરાવવાનું છે, તો બધી સેવામાં જ એટલા વ્યસ્ત થઈ જઈએ તો પછી ભક્તોના સંગમાં આપણે રહીએ છીએ એટલે એકલતાનો તો કોઈ સવાલ રહેતું નથી. એ પ્રભુપાદજીની કૃપા કહેવાય. તો જો કૃષ્ણ ભાવનામૃતમાં છે તો અલગ વાત છે, પરંતુ અધરવાઇઝ ઘણી બધી આપણને એકલતાનો પણ અનુભવ કરવો પડે છે. વ્યાધિ, વારંવાર દુઃખ આવ્યા કરે છે, કોઈને કોઈ બીમારીના રૂપમાં આવે છે શરીરમાં. 3 પ્રકારની વ્યાધિઓ આપણને હેરાન કરતી હોય છે: આધિદૈવિક, આધિ ભૌતિક, આધ્યાત્મિક. તો આવી રીતે આપણે અહીંયા હેરાન થઈએ છીએ. તો સાચો સંબંધ આપણો કોની સાથે છે? આપણે અહીંયા જોતા હોય છે કે ના આ મારું સગું છે, આ મારું સાચું સંગઠન. ના, વાસ્તવમાં આપણા જે સાચા સંગઠન કોની સાથે છે? તો શ્રીમતી રાધારાણી માતા સ્વરૂપા છે અને કૃષ્ણ સાથે, જે આપણને વારંવાર ભગવદ ગીતામાં કહે છે ને, અહમ બીજ પ્રદપિતા. 14મા અધ્યાયમાં કીધું હતું ગઈકાલના અધ્યાયમાં. તો આપણા બધાના પરમ પિતા કોણ છે? કૃષ્ણ છે. તો એમની સાથે જયારે આપણે સંબંધ પ્રસ્થાપિત કરીએ, ઓલરેડી સંબંધ છે, ભૂલાઈ ગયેલું છે, એટલા માટે પુનઃ પ્રસ્થાપિત કરવા માટે, તો એ આપણું સાચું સંગઠન કહેવાય છે, સાચો સંબંધ કહેવાય છે. જો આપણે વાત કરી હતી કે 5 રસમાં મુખ્યત્વે ભક્તો છે કૃષ્ણ સાથે પોતાનો સંબંધ બાંધતા હોય છે. એક શાંત રસ જે વચમાં પિક્ચર આપણને દેખાઈ રહ્યું છે, ગાયો છે, હરણ છે, ત્યાં હંસો છે, પક્ષીઓ છે, મોર છે, આ બધા ભગવાન સાથે જે રસમાં પ્રેમ કરે છે. કારણ કે ભગવાનના ધામમાં ને નદીઓ પણ છે, પથ્થરો પણ છે, તો એ કેવા છે? એ બોલી શકે છે. એ પણ તો એવી રીતે હોય છે, ગાયો પણ બોલી શકે છે. તો એ ભગવાનને જે રસમાં પ્રેમ કરે છે એ થઈ ગયું શાંત રસ. પછી આવે છે દાસ્ય રસ. તો ભગવાનને દાસની જેમ ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરવાનું, ભગવાનની ભક્તિની સેવાઓ કરવી, તો દાસ્ય રસ. પછી અહીંયા આપણને દેખાઈ રહ્યા છે ભગવાન પોતાની મિત્રો સાથે લીલા કરી રહ્યા છે,
પોતે પણ ભોજન આરોગી રહ્યા છે ને પોતાના મિત્રોને પણ ખવડાવી રહ્યા છે, એમના હાથથી પણ પોતે ખાઈ રહ્યા છે. આવી રીતે ડબ્બા પાર્ટી કરી રહ્યા છે પોતાના મિત્રો સાથે. તો આ થઈ ગયું સાખ્ય રસ. અહીંયા પણ જો મિત્રો સાથે કેવો આનંદ લઈ રહ્યા છે હિંચકા ઉપર. તો સાખ્ય રસ. અને પછી યશોદા મૈયા છે, લાઠી લઈને જયારે કન્હૈયાની પાછળ દોટ મૂકે છે તો વાત્સલ્ય રસ છે. અને ગોપીઓ શ્રીમતી રાધારાણી જે ભાવમાં ભગવાનને ભજે છે એ થઈ ગયો માધુર્ય રસ. આવી રીતે 5 અલગ અલગ રસમાં કૃષ્ણ સાથે સંબંધ પ્રસ્થાપિત કરી શકાય છે અને કૃષ્ણની ભક્તિની સેવા કરી શકાય છે, જે આપણો સાચો સંબંધ છે. અહીં મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, ન તો અગ્નિ કે વીજળી દ્વારા. તો આપણને થાય કે ભગવાનના ધામમાં અંધારું છે તો અમે ત્યાં જઈશું તો અમે બેટરી લઈ જઈએ, હા અમે સેલ વાળી બેટરી લઈ જઈશું, આવું છે નહીં. ભગવાનના ધામમાં સૂર્ય અને ચંદ્રની કોઈ આવશ્યકતા રહેતી નથી, અગ્નિ વીજળીની કોઈ આવશ્યકતા નથી. શું કામ? કારણ કે બધી જ વસ્તુઓ છે એ સ્વયં પ્રકાશિત છે ભગવાનના ધામમાં. અહીંયા કેવું છે ભૌતિક જગતમાં છે તો સૂર્ય વગર સૂર્ય થોડાક દિવસ પણ ન આવે, વરસાદના દિવસોમાં આપણે જોતા હોઈએ છીએ તો કેવી પરિસ્થિતિ થઈ જતી હોય છે. ફોરેન કન્ટ્રીઝ એવી છે ઘણી બધી જ્યાં દરરોજ સૂર્ય નારાયણ ભગવાન છે એમના દર્શન થતા નથી. તો જ્યારે જે દિવસે સૂર્યનારાયણ ભગવાનના દર્શન થાય તો એ દિવસે એ લોકો એટલા ખુશ થઈ જતા હોય છે, સનબાથ લેતા હોય છે, આટલા બધા ખુશ થઈ જાય. તો આપણે વિચાર કરીએ થોડાક દિવસો સુધી જો સૂર્યનારાયણ ભગવાનના દર્શન ના થાય તો કેવી પરિસ્થિતિ આપણી થઈ જાય છે. તો વિચાર કર્યો, સૂર્ય વગર આ ભૌતિક જગતમાં તો જીવન જ સંભવ નથી ને, ખ્યાલ છે ને બધાને. અને ચંદ્રમાં છે, આગળના શ્લોકમાં કહેવાના છે કે વનસ્પતિઓમાં જે રસ આવે છે એ કોના લીધે આવે છે? ચંદ્રમાના લીધે. તો સૂર્ય અને ચંદ્ર વગર અહીંયા ભૌતિક જગતમાં તો જીવન સંભવ નથી. તો અહીંયા આવી પરિસ્થિતિ છે, પરંતુ ભગવાનના ધામમાં કેવું છે? તો ભગવાન કહે છે કે જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી, કોઈ આવી વસ્તુની આવશ્યકતા રહેતી નથી. ભગવાનનો જે તેજ કેટલો છે વિચાર કરો તમે. જે બ્રહ્મ છે, આપણે 3 અવસ્થા જે જોતા હોઈએ છીએ, ઈશ્વરની ભગવાનની અનુભૂતિના 3 તબક્કા, આત્મ સાક્ષાત્કારના 3 તબક્કા. એમાં પહેલી જ સ્ટેજ હતી બ્રહ્મ. બ્રહ્મ એટલે આપણે જોઈ ગયા છે, ગઈકાલે પણ ભગવાને કીધું હતું એના પહેલાના અધ્યાયમાં કે જે બ્રહ્મ છે એ મારા આશ્રય છે, હું આશ્રય આપું છું બ્રહ્મને. તો જે દિવ્ય તેજ ભગવાનના શરીરથી નીકળી રહ્યું છે, ઝળહળી રહ્યું છે, તો ભગવાનનું જ તેજ એટલું છે. તો ભગવાનના ધામમાં કોઈ અલગથી સૂર્ય ચંદ્ર લાઇટની આવશ્યકતા રહેતી નથી. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. એના પહેલા જે 8મા અધ્યાયમાં કીધું હતું યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, અહીંયા કહી રહ્યા છે યદ ગત્વા ન નિવર્તન્તે. મારું ધામ એવું છે કે જે ત્યાં પહોંચી જાય છે એને ફરીથી અહીંયા જગતમાં ભૌતિક જગતમાં પાછું આવવું પડતું નથી. પાછું આટલી બધી મહેનત કરીને જયારે કોઈ ભગવાનના ધામમાં ગયો છે તો શું કામ પાછું આવે? એ એટલા વહેલા ઉઠવાનું, મંગલા આરતી છે યાદ રાખવાની, મંગલા આરતી કરવાની, ભક્તિમય સેવાઓ કરવાની, આ બધું કરીને જયારે ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ છે તો પછી કોઈ ઈચ્છા કરશે અહીંયા આ દુઃખાલયમાં પાછા આવવાની? ભગવાન કહે છે કે ના, યદ કરવાનો નિવર્તન્તે. આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. મમેવાંશો જીવ લોકે જીવભૂત સનાતનો. તો બધા જીવો કહી રહ્યા છે, એવું નહીં કે ફક્ત મનુષ્ય છે, જે કઈ પણ જીવો છે 84 લાખ યોનિઓ છે એ બધા જસ્ટ અ મોમેન્ટ. એ બધા કોના અંશ છે? તો કૃષ્ણ કહી રહ્યા છે કે એ બધા મારા અંશ છે. બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો મન ષષ્ટાની ઇન્દ્રિયાણી, તો મનને 6ઠી ઇન્દ્રિય કીધેલી છે. 5 ઇન્દ્રિયો જે સેન્સ ઓર્ગન છે એના સાથે સાથે, કારણ કે મન છે ઇન્દ્રિયોનો રાજા છે, પહેલા પણ ઘણી વખત ચર્ચા કરી ગયા છીએ. મન કોઈ વસ્તુમાં નથી ને તો આપણે એ આપણું ધ્યાન જ નથી હોતું. આપણે એનું ઉદાહરણ પણ લીધેલું હતું કે ટીવી જોતા જોતા જમી રહ્યા છે તો ધ્યાન મન જે છે એ ટીવીમાં લાગેલું છે. તો માતા છે ત્યાંથી કેટલો પણ અવાજ દે, કાન એ સમય પણ છે, પરંતુ આપણે સાંભળી શકતા નથી પોતાની માતાનો અવાજ. શું કામ? જયારે ત્યાંથી વેલણું ફેંકવામાં આવે ને ત્યારે જ સંભળાય છે કે માતા ક્યારથી બોલાવી રહી છે મારી મમ્મી મને. તો શું કામ? કારણ કે મન ત્યાં નથી, મન ટીવીમાં લાગેલું છે. તો મન છે બધી ઇન્દ્રિયોનો રાજા છે. તો મન સાથે મળીને એ સંઘર્ષ કરી રહ્યો છે ભૌતિક જગતમાં. તો આપણી પરિસ્થિતિ કેવી છે? આપણે બધા ભગવાને કીધું ને મમેવાંશ જીવ લોકે, ભગવાનના અંશ છીએ પરંતુ ફરક છે. ભગવાનના આપણે અંશ છીએ ને ભગવાન અંશી છે. તો આપણે જે ક્વોન્ટિટીમાં આપણે ભગવાનથી જુદા છીએ, ક્વોલિટીમાં સમાન છીએ. ધારો કે ઉદાહરણ અહીંયા 2 આપેલા છે. તો સમુદ્ર છે, સમુદ્રનો એક ટીપું લઈ લો
તો એક ટીપામાં એ બધા જ રાસાયણિક તત્વો આપણને જોવા મળશે જે સમુદ્રમાં છે. બધા જ ક્ષાર, મીઠાનું પ્રમાણ એ બધું જ આપણને જોવા મળશે. ખારા સ્વાદમાં પણ સમાન છે. શું કામ? કારણ કે ક્વોલિટી છે એ સેમ છે, પરંતુ ક્વોન્ટિટીમાં ફેર છે. એ સમુદ્રનો ટીપો છે, સમુદ્રથી જુદું પડી ગયું ને પાછું જ્યારે સમુદ્રમાં આવી જાય, ભળી જાય, તો એનું અસ્તિત્વ રહે છે કે સમુદ્ર તરીકે. પરંતુ સમુદ્રથી જેમ છૂટું પડી ગયું તો થોડાક જ સમયમાં એનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ રહેશે નહીં, એનું કોઈ મહત્વ નથી. પોતાના મૂળ સ્ત્રોતથી જુદું પડીને કોઈનું અસ્તિત્વ રહેતું નથી દીર્ઘકાળ સુધી. તો અહીંયા હજી એક ઉદાહરણ છે કે ધારો કે આંગળી છે આપણી, એ આપણા બોડીનો પાર્ટ છે ત્યાં સુધી એની કિંમત છે. એ આંગળીથી આપણે કોઈ પણ કાર્ય કરી શકાય છે. જેમ એ બોડીથી જુદી થઈ ગઈ તો આ તો આપણા શરીર જેવી દેખાઈ રહી છે, પરંતુ વાસ્તવમાં કોઈ એનું મહત્વ રહે છે? જ્યાં સુધી શરીર સાથે સંકળાયેલું છે ત્યાં સુધી જ એનું મહત્વ છે. એક હજી ઉદાહરણ પ્રભુપાદજી આપતા હોય છે સ્ક્રૂનું. સ્ક્રૂ છે જ્યાં સુધી મશીનમાં ફિટ છે ત્યાં સુધી એની વેલ્યુ છે. મશીનથી અલગ થઈ ગયો કોઈ તો એની કોઈ વેલ્યુ રહેતી નથી. આપણે પણ બધા ભગવાનના અંશ છીએ. હજી એક ઉદાહરણ અહીંયા છે અગ્નિના તણખલાનું. તણખલું છે ને એ પણ સેમ ગુણધર્મ છે, સમાન છે કે એમાં પણ ઉષ્મા છે, એનું જે રંગ છે એ પણ અગ્નિ જેવું જ છે, ઉષ્ણતા છે, ઉષ્મા છે. પરંતુ એ જે તણખલું અગ્નિથી દૂર થઈ ગયું તો કેટલો સમય એનું અસ્તિત્વ રહી શકશે? અમુક ક્ષણો સુધી જેનું અસ્તિત્વ છે ને પછી તો એનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. ફરીથી જ્યારે ભળી જાય અગ્નિમાં તો ફરીથી એનું અસ્તિત્વ છે. તો આપણે પણ કૃષ્ણના અંશ છીએ. આપણું પણ અસ્તિત્વ જે છે, કૃષ્ણનું જે અસ્તિત્વ છે, જે સ્વરૂપ છે સચ્ચિદાનંદ, એને પ્રાપ્ત કરી શકાય છે. ક્યારે? જ્યાં સુધી કૃષ્ણ સાથે જોડાયેલા છીએ. જોડાવાનો અર્થ આપણે પહેલા પણ જોઈ ગયા છે. આ કૃષ્ણ છે ને આપણે તો આવી રીતે જોડાઈ ગયા, એક થઈ ગયા નહીં. જોડાવાનો અર્થ છે કે ભક્તિમય સેવા દ્વારા જોડાવું. તો આપણે પણ જયારે કૃષ્ણ સાથે જોડાયેલા છીએ ત્યાં સુધી જ આપણું અસ્તિત્વનું કોઈ અર્થ છે. અધરવાઇઝ આપણે ક્યારે પણ આ સચ્ચિદ આનંદની અવસ્થાને પ્રાપ્ત કરી શકાય નહીં. જેવી રીતે પવન સુગંધ એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલો એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. વારંવાર આ વાંસંસી જીર્ણાની બીજા અધ્યાયમાં જે શ્લોકમાં કીધું હતું કે એક વસ્ત્ર જૂનો થઈ જાય તો એનો ત્યાગ કરીને આપણે નવો વસ્ત્ર ધારણ કરતા હોય છે. સેમ વે શરીર જ્યારે જૂનો થઈ જાય છે તો એનો ત્યાગ કરીને આત્મા નવું શરીર ગ્રહણ કરે છે. તો આને સમજાવવા માટે એક હજી કેવી રીતે તો પછી આ જન્મ મૃત્યુ થઈ રહ્યું છે તો ભગવાન કહે છે શ્રેષ્ઠ શિક્ષક છે ને એટલે વારંવાર ઉદાહરણો આપે છે, ઉદાહરણો દ્વારા આપણને સમજાવે છે. તો અહીંયા સુગંધ સાથે આપણને સમજાવી રહ્યા છે કે સુગંધ છે તો વાસ્તવમાં પવનની કોઈ સુગંધ હોતી નથી, પરંતુ પવન શું કરે છે એ સુગંધને સાથે લઈને આવે છે. ધારો કે ગાર્ડન માંથી આવી છે, સરસ મજાના ફૂલો છે, ત્યાંથી પસાર થઈને આવી છે ને આપણા નાક સુધી પહોંચી છે તો આપણને કેવી સરસ મજાની સુગંધ આવશે. અને એ જ પવન છે જ્યારે કચરાના ઢગલા ઉપર તે આવી છે, આપણા નાક સુધી પહોંચી છે તો આપણને કેવી એની દુર્ગંધ આવે છે. તો સેમ વે આ પવનની જેમ જ આત્મા છે. વાસ્તવમાં એનું પોતાનું કોઈ રોલ નથી વારંવાર, પરંતુ એ શરીર ધારણ કરી રહ્યો છે. શું કામ? તો આપણા જે કર્મો હતા, જે ગુણો આપણે જે પ્રકૃતિના સિલેક્ટ કરેલા હતા એના દ્વારા. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ હવે જો ઘણા બધા સાયન્ટિસ્ટ છે ને એ મોટી મોટી મશીનો કરોડો રૂપિયાનો ખર્ચ કરીને આવી મશીનો લગાવે છે કે જેની પણ મૃત્યુ અવસ્થા છે એની આજુબાજુ. શું કામ? જોવા ઈચ્છે છે કે કેવી રીતે શરીરનો ત્યાગ થાય છે, કારણ કે મૃત્યુ થાય છે કોઈ મનુષ્યનો, કારણ કે શરીર તો અહીંયા ને અહીંયા જ છે. તો આવું કઈ વસ્તુ છે આ શરીરની અંદર? કારણ આત્માના અસ્તિત્વને તો સ્વીકારતા નથી આ વૈજ્ઞાનિકો. તો આપણે જ્યાં સુધી શાસ્ત્રોના શરણે નહીં જઈએ ત્યાં સુધી આપણે સમજી શકાય નહીં કે આત્માનું અસ્તિત્વ છે. આત્મા છે એ એક શરીરને ત્યાગ કરીને બીજો શરીર ગ્રહણ કરે છે. તો આત્માને કેચ કરવા કે એવું કોઈ તત્વ જો હોય તો એને અમે કેમેરામાં કેચ કરી લઈએ. તો એવા હાઈટેક કેમેરા ત્યાં લગાવેલા છે, પરંતુ ક્યારે પણ અત્યાર સુધી તો એને પકડી શક્યા નથી. કારણ કે આત્માની સાઈઝ આપણે ભણી ગયા હતા. કેવી છે આત્માની સાઈઝ? બતાવો તો કેટલી છે? વાળના ઉપરના ભાગ 10,000 ભાગ જેટલું. અગ્રવાળના અગ્રભાગના 10,000 વાળના અગ્રભાગનું 10,000મું ભાગ આ 10,000 આત્માની ભાગ. સૂક્ષ્મ સાઈઝ છે. ક્યાં આપેલું છે? ભગવદ્ ગીતા. ભગવદ ગીતામાં ક્યાં આપેલું છે? પ્રભુપાદજીએ એક તાત્પર્યમાં બતાવ્યું છે ખરું, પણ માતાજી એ યાદ નથી.
હા, આટલું તમને યાદ છે એ જ ઘણી મોટી વાત થઈ ગઈ પ્રભુજી. એક વખત મેં આ પ્રશ્ન પૂછ્યો હતો કે ક્યાંથી ખબર પડે છે આત્માનું આ સાઈઝ છે, તો એક માતાજી કીધું હતું કે તમે જ કીધું છે. મેં કીધું મેં કીધું છે, પણ ભગવદ્ ગીતામાં આપેલું છે પ્રભુપાદજી બીજા અધ્યાયમાં આપણને જયારે આત્માના ગુણધર્મો સમજાવે છે તો શ્વેતાશ્વર ઉપનિષદનો રેફરન્સ આપે છે કે બાલસ્ય અગ્રસ્ય આવો એક શ્લોક છે આખો, જેનું આ તાત્પર્ય થાય છે કે અનુવાદ થાય છે કે વાળના અગ્રભાગનું 10,000મો ભાગ એ આત્માની સાઈઝ છે. તો આ મેં કઈ બતાવેલું નથી, પ્રભુપાદજી ત્યાં શ્વેતાશ્વર ઉપનિષદનું કોટ કરીને આપણને સમજાવે છે. તો આટલી સૂક્ષ્મ છે આત્મા, કેમેરામાં કેમ પકડી શકીએ એને? તો એટલા માટે આ બધા મૂર્ખ છે. જે સાયન્ટિસ્ટ છે એ વિમૂઢા કહી રહ્યા છે, વિમૂઢા નાનું પશ્યંતી. જે મૂર્ખો છે એ ક્યારે પણ એને જોઈ શકે, પશ્યંતીને જોઈ નહીં શકે, સમજી નહીં શકે. તો કોણ સમજી શકે છે? પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. આ ભૌતિક ચક્ષુ છે તમારી પાસે, તર્ક વિતર્ક છે, એની સાથે તો ક્યારે પણ તમે સમજી શકશો નહીં કે કેવી રીતે આત્મા દેહને, એક દેહને છોડીને બીજા દેહને ગ્રહણ કરે છે. તો જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે, જ્ઞાન ચક્ષુ છે તમારી પાસે, શાસ્ત્રોના શરણે ગયા હો, પરંપરામાંથી જ્ઞાન ગ્રહણ કરેલું છે, તે જ આ સર્વ જોઈ શકે છે. તો જાણી શકે છે કે કેવી રીતે આત્મા છે એ એક શરીરથી બીજા શરીરને ગ્રહણ કરે છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે કે કેવી રીતે એક વ્યક્તિને આ શરીર પ્રાપ્ત થયેલું છે. એને ખબર છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો છે, એને પ્રયત્ન કરેલું છે, એને શાસ્ત્રોને જાણવાનું પ્રયત્ન કરેલું હતું, એટલે જાણી શકે છે કે કોને આ યોની શું કામ પ્રાપ્ત થઈ છે, કેવી રીતે કયા કર્મો કરીએ તો કઈ યોની પ્રાપ્ત થાય છે. એની ખબર છે કે પ્રકૃતિના ગુણો છે એ જ કરતા છે, જે મુજબના ગુણો સિલેક્ટ કરેલા, જે મુજબના કર્મો કરેલા છે એ પ્રમાણે ગતિ થાય છે. 14મા અધ્યાયમાં ભગવાને જણાવેલું હતું. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરતા હોવા છતાં જોઈ નથી શકતા કે શું થઈ રહ્યું છે વાસ્તવમાં, એ ક્યારે પણ જાણી શકતા નથી. હવે આગળ કહી રહ્યા છે કામાવિશ્ય ચ ભૂતાની ધારયામ યહ ઓજસા પુષ્ણામી ચ ઔષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મકઃ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. સાયન્ટિસ્ટોને શું લાગે છે? બધું પોતાની મેળે છે, બધું નેચરલ છે. તો બધા ગ્રહો પોતપોતાની ધરીમાં છે. કોઈ એક ગ્રહ બીજા ગ્રહને જઈને આમ ધક્કું નથી મારી દીધું. શું કામ? કારણ કે એ કહે છે કે ના, બધું નેચરલ તો છે. કેમ નેચરલ છે? કેમ બધા પોતાની ધરી પણ ફરે છે, અથવા તો સૂર્યની આજુબાજુ ફરતા હોય છે, તો કેમ એક જ ગતિથી બધા ફરી રહ્યા છે, સ્થિર છે, બધાની ગતિ ફિક્સ છે. શું કામ સ્પીડ છે ઓછી નથી થઈ રહી, અથવા તો અચાનકથી વધી નથી રહી કે બીજા ગ્રહને જઈને ટક્કર મારી આવે? શું કામ? આપણે જઈએ છીએ ત્યાં જઈને, સાયન્ટિસ્ટો જાય છે, ચાવી ભરાવી આવે છે, અરે સ્લો થઈ ગઈ છે, આ મંગળ ગ્રહ છે ને એની સ્પીડ ઓછી થઈ ગઈ છે, ચલો ચાવી ભરાવી આવી. થાય છે એવું? નથી થતું. શું કામ? તો આપણે આ કરી શકતા નથી. આની પાછળ નાનકડી પણ કોઈ વસ્તુ છે તો એની પાછળ એનું મેન્યુફેક્ચરર હોય છે. તો આટલી મોટી સૃષ્ટિ જ્યારે છે, આટલું મોટું સર્જન જ્યારે છે, તો આની પાછળ કોઈ મેન્યુફેક્ચરર નહીં હોય, નિર્માણ કરતા નહીં હોય? છે જ, પરંતુ શાસ્ત્રના શરણે નથી આવવું એટલે ક્યારે પણ જાણી શકતા નથી. કે કૃષ્ણ છે એ કૃષ્ણ પોતે ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે ભગવદ્ ગીતામાં કે પોતે જ બધા ગ્રહોમાં પ્રવેશે છે અને ભગવાનની જ શક્તિ દ્વારા તેઓ પોતપોતાની કક્ષામાં રહે છે, એકબીજા સાથે ટક્કર કરતા નથી. ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. બધી વનસ્પતિઓમાં જે રસ આવી રહ્યો છે એ ચંદ્ર દ્વારા આવે છે. ભગવદ્ ગીતામાં વાંચીએ તો, આયુર્વેદમાં વાંચીએ તો ખબર પડે છે આપણને કે ચંદ્રમાનું જે મહત્વ છે કે બધી જ વનસ્પતિઓમાં એક જ જગ્યા ઉપર અલગ અલગ વનસ્પતિઓ છે, એક જ જગ્યા પર ટમેટું છે, એની અંદર કેવું રસ છે? ખાટું ખાટું રસ આવી રહ્યું છે. એ જ જગ્યા પર કારેલા વાવેલા છે તો કડવું રસ છે એની અંદર. એની જ બાજુમાં આંબાનું વૃક્ષ છે, આંબા ઉપર જે કેરીઓ આવેલી છે એ કેવી છે? તો ખૂબ જ મધુર રસ પ્રદાન કરી રહી છે. કોણ પ્રદાન કરે છે વાસ્તવમાં રસ? આ તો કૃષ્ણ કહી રહ્યા છે કે આ બધું ચંદ્ર બનીને, ચંદ્ર નામ મારફત આ જે શક્તિ છે, આ રસ પ્રદાન કરનારની, એ હું જ પ્રદાન કરી રહ્યો છું. આપણે એમ થાય હા, આટલું બધું જે અલગ અલગ ખાઈ રહ્યા છે, ટમેટા, કરેલા, આંબા, એ બધું અમે ખાઈ રહ્યા છે, કૃષ્ણની શક્તિથી મળી રહ્યું છે. હા, કૃષ્ણ કહી રહ્યા છે સોમો ભૂત્વા રસાત્મકો, કે હું જે પ્રદાન કરું છું. અચ્છા, તો ખાઈ લો છો તો એ પચાવી તમે રહ્યા છો? આપણે જો થાય કે તો શું થયું? કૃષ્ણ આપેલું છે, ખાઈ અમે રહ્યા છે, પચાવવાની શક્તિ તો મારી છે ને? તો કૃષ્ણ કહી રહ્યા છે કે ના, અહમ વૈશ્વા નરો ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિતમ પ્રાણાપાન સમાયુક્ત
પચ્યામ અન્નમ ચતુર્વિધમ, કે હું જીવમાત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વાનર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પચન કરું છું. આપણને એમ થાય કે આમ 6 પ્રકાર હોય છે ષડરસ જે ભોજનમાં હોય છે અલગ અલગ પ્રકારના. કૃષ્ણ અહીંયા 4 પ્રકારના કહી રહ્યા છે. કયા કયા? ચાવીને ખાવાના હોય છે, એક ગળી જવાના હોય છે, એક ચાટીને લેહ્ય જેને કહેવાય છે મધ જેવી વસ્તુ, અને એક જે હોય છે એ રસ જે ચૂસી ચૂસીને ગન્નાની જેમ આવી વસ્તુ. તો 4 પ્રકારના અન્ન છે. એ કોણ પચાવે છે? આપણને લાગે કે હા ફેવરેટ ભોજન હતું તો વધારે ખાઈ લીધું. હોટલમાં ગયા હતા ને, પંજાબી ફૂડ હતું તો ખૂબ ભાવતું શાક હતું ને, 2 રોટલી એક્સ્ટ્રા ખાઈ લીધી. તો આ જે પચાવવાની શક્તિ છે એ કોની છે? આપણે જે ખાઈ રહ્યા છે પચાવવાની શક્તિ પર આપણને કોઈ મહેનત કરવી પડે છે? ચલો હવે જઠરને કહીએ ચલો એક્ટિવ મોડ ઉપર આવી જાઓ, અમુક સ્ત્રાવ તમે કરો તો મારું જે પાચન ક્રિયા છે સારી રીતે થશે. કરી શકીએ છીએ એવું? નહીં. કૃષ્ણની શક્તિ, જો કૃષ્ણ આ એક શક્તિ રોકી દે વૈશ્વાનર વાળી, તો આપણે ભલે ને ડોક્ટર ફરતા થઈ જઈએ પરંતુ કોઈ આપણને બતાવી શકશે નહીં કે કઈ બીમારી થઈ છે. કારણ કે આયુર્વેદ તો પણ માન્ય જ છે કે જે કંઈ પણ રોગ છે એનું મૂળ કારણ છે તમારો પેટ. તો જઠર અગ્નિ છે, કહે છે કે અગ્નિ રક્ષિતે રક્ષિત, અગ્નિનું રક્ષણ કરશો જઠરાગ્નિ તો એ તમારું રક્ષણ કરશે. પરંતુ તમે બીજી પેથીમાં જાઓ, એલોપેથીમાં જાઓ, એ તો બિલકુલ માનતા નથી. તો તમે ડોક્ટર ફરતા જાઓ, કોઈ તમને બતાવશે નહીં કે આ કારણ છે તમારા બીમારીનું. તો કૃષ્ણની શક્તિ છે. તો આજે આપણે પચાવી શકીએ છીએ એની પાછળ પણ હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. અહીંયા કહી રહ્યા છે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિર્જ્ઞાનમ અપોહનમ ચ. તો કૃષ્ણ કહે છે કે બધાના હૃદયમાં હું વિરાજમાન છું અને મારાથી શું શું આપી રહ્યા છે હૃદયમાં બેઠા બેઠા. તો કૃષ્ણ કહે છે મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. અપોહનમ એટલે કે વિસ્મૃતિ. હવે તમે મને જણાવો, વિસ્મૃતિ સારી કહેવાય કે ખરાબ કહેવાય? શું કામ કૃષ્ણ વિસ્મૃતિ આપી રહ્યા છે? કોઈની ખરાબ પાસેથી કહેવાય. આપણે પૈસા લેવાના હતા, 50,000 પાછા લેવાના હતા, આપેલા હતા, એ ભૂલી ગયા. સારું કહેવાય કે ખરાબ કહેવાય? કેવી રીતે સમજી શકાય આને? હરે કૃષ્ણ. હોવી જોઈએ કે નહીં વિસ્મૃતિ? હોવી જોઈએ માતાજી. હોવી જોઈએ ને? હોવી જોઈએ. કયા સંદર્ભમાં કયો દાખલો આપી શકાય? માતાજી એમાં એવું છે કે આપણે જો એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ તો ગયા જન્મમાં આપણે જે આપણો પાસ્ટ થતો એમાં આપણે બધાને ઓળખતા હતા, પછી આપણી ધન સંપત્તિ બધું આપણે છોડીને ફરીથી બીજો જન્મ લઈએ છીએ. હરે કૃષ્ણ. બીજો જન્મ લઈએ છીએ ત્યારે આપણને ભગવાને વિસ્મૃતિ કરાવી દે છે. જો આપણને સ્મૃતિ રહેતું તો આપણે ફરીથી ઉઘરાણીએ નીકળી જતા બીજા જન્મ. ગયા જન્મનું બધું ઉઘરાણીએ નીકળી પડતા કે મારા આ સંબંધ છે. જેવી રીતે પુનર્જન્મ ની અંદર ઘણા બધાને એક્ઝામ્પલ આપ્યા છે કે કોઈ નાની છોકરી છે એને એના આગલા જન્મમાં એમના હસબન્ડ યાદ છે કે મારા ફોરેન નો એક્ઝામ્પલ આપ્યું એવું છે. તો વિસ્મૃતિ હોવી જોઈએ. એક્ઝેક્ટલી. વિસ્મૃતિ, હા, એ તો તમે જન્મની વાત કરી, પરંતુ અહીંયા પણ જો આપણે આ જ જન્મની વાત કરીએ તો વિસ્મૃતિ, તો એને કેવી રીતે સમજી શકાય? તો આ ખૂબ જ પ્રિય વ્યક્તિ છે, ધારો કે ખૂબ નજીકના વ્યક્તિ છે, આપણા ખૂબ સગા સંબંધી છે, એ જો આપણે છોડીને જતા રહે છે, ધારો કે લાઈફ પાર્ટનર છે, એ કોઈને છોડીને જતો રહે, કોઈનો લાઈફ પાર્ટનર, એની પરિસ્થિતિ કેવી થઈ જાય એ સમય? તો જીવન જીવવું પણ એની માટે સંભવ રહે નહીં, પોસિબિલિટી રહેશે નહીં. કારણ કે દર ક્ષણે એ વ્યક્તિની યાદ આવશે. તો કેવી રીતે પોતાનું જીવન એ જીવી શકશે? તો પોતે પણ એ કાં તો પોતાને મૃત્યુની ઘાટે ઉતારી દેશે, કાં તો ખૂબ ડિપ્રેશનમાં જતો રહેશે. પરંતુ ભગવાને આ જે અપોહનમ આપેલું છે એના દ્વારા શું થાય છે? તો ગ્રેજ્યુઅલી ધીરે ધીરે આપણે એ વ્યક્તિને ભૂલતા જઈએ છીએ ને ધીરે ધીરે આપણા રૂટીનમાં આવતા જઈએ છીએ. તો વિસ્મૃતિ છે એ ખૂબ જ આવશ્યક છે. એ કૃષ્ણની વાસ્તવ પર કૃષ્ણ કેટલા દયાળુ છે, આપણને બધું જ આપી રહ્યા છે. જ્ઞાન પણ આપી રહ્યા છે, સ્મૃતિ પણ આપી રહ્યા છે અને વિસ્મૃતિ પણ આપી રહ્યા છે. વેદેશ્ચ સર્વૈર અહમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. સર્વ વેદો ભણી લીધા પરંતુ એની સાર સુધી ન પહોંચી શક્યા. કયો સાર છે? કે વેદેશ્ચ સર્વૈર અહમેવ વેદ્યો, વેદો દ્વારા જાણવા યોગ્ય કોણ હતા? કૃષ્ણ હતા. એ સારને જો ન પકડી શક્યા તો બધા વેદો ભણવાનું તો વ્યર્થ ગયું. તો કૃષ્ણ કહે છે કે જાણવા યોગ્ય કૃષ્ણ છે વેદો દ્વારા.
હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. આપણે વાત કરી હતી બ્રહ્માજીના હૃદયમાં પણ આ જે જ્ઞાન અધ્યાયના પ્રથમ શ્લોકમાં જે કહેવામાં આવેલું છે, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયા. તો બ્રહ્માજીના હૃદયમાં પણ જ્ઞાન કોણ આપે છે? આ વેદોનું જ્ઞાન વાસ્તવમાં કૃષ્ણ આપી રહ્યા છે. તો ધ્યાન ચૂકશો નહીં. આપણું ધ્યાન ક્યારે આપણે ચૂકવાનું નથી. કોનું ઉદાહરણ આપેલું છે? અર્જુનજીના પોતાના જીવનના અલગ અલગ અહીંયા પ્રસંગો આપેલા છે. જ્યારે ગુરુકુલમાં હતા, માછલી સોરી જે પક્ષી હતું એને ઝાડ ઉપર રાખવામાં આવેલું હતું. એની પહેલા પણ એ ઉદાહરણ આપણે લીધેલું છે. તો બધાને કંઈક અલગ અલગ દેખાઈ રહ્યું હતું, પરંતુ માત્ર અર્જુન હતા. કોઈને પાંદડા દેખાય છે, કોઈને આકાશ, કોઈને ફળ, પત્ર, બધું દેખાઈ રહ્યું હતું ઝાડ ઉપર. પરંતુ માત્ર અર્જુનજી જ એવા હતા કે જેમને માત્ર ને માત્ર આ પક્ષીની આંખ દેખાઈ રહી હતી. તો ધ્યાન એવું હતું એમનું. ગોલ એમને ખબર હતી કે આ મારું ગોલ છે. ત્યારે જ એમને ગુરુ દ્વારા આદેશ મળે છે કે એની આંખ વીંધો. બીજો ઉદાહરણ કે નીચે તેલ હતું ને ઉપર માછલી, ફરતી માછલી હતી. તો એ માછલી જે ફરી રહી છે એનું પ્રતિબિંબ તેલમાં જોઈને એની આંખ વીંધવાની હતી. એ પણ કરી શક્યા હતા. ક્યારે કરી શકવું પોસિબલ છે? જ્યારે આપણું ગોલ છે એ સેટ હોય છે. તો આપણે પણ આપણું ગોલ સેટ હોવું જોઈએ. ક્યારે પણ આપણા ગોલથી ચૂકવાનું નથી. કયું ગોલ છે આપણા લાઈફનો? કોઈ પણ પૂછે તો આપણને ખબર હોવી જોઈએ. તુલસી આરતી તમારામાંથી કોઈએ સાંભળેલી હશે, તમને બધાને ખ્યાલ હશે. વ્રજ રાધા કૃષ્ણ સેવા પાપો એ અભિલાષી કહેવાય છે ને એમાં, ભગવાન રાધા કૃષ્ણની સેવા મને મળી જાય તો એ જ મારા જીવનનું લક્ષ્ય છે. એ આપણને ખબર હોવી જોઈએ. જો મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. ભક્તિમાં કોણ આવી શકશે? સંશય જો આપણી અંદર હશે તો આપણે પહેલા પણ જોયું હતું, શંકા છે, સંશય છે, તો કઈ વસ્તુનો એ નાશ કરી દે છે? સંશય 7મા અધ્યાયમાં ચર્ચા કરી હતી. બુદ્ધિનો આપણે જોયું તો નવદા ભક્તિનો જે પહેલું જ પગથિયું છે, શ્રદ્ધા. એટલી મોટી સ્ટોરી. યસ કંકુજી, કોનો નાશ કરે છે? શ્રદ્ધાનું. આટલી મોટી સ્ટોરી મેં તમને કહીને સંભળાવી હતી, ગુરુકુલ સિસ્ટમ વાળી કે જે એજ્યુકેશન સિસ્ટમ અત્યારે છે, લોર્ડ મેકોલે જેને કહેવાય છે, મેકોલેસ એજ્યુકેશન સિસ્ટમ આપણે બધા ફોલો કરી રહ્યા છીએ. એની હિસ્ટ્રી આખી જોઈ હતી, યાદ છે ને? તો આ બધી આપણા ગુરુકુલ સિસ્ટમ નષ્ટ કરીને આ સિસ્ટમ જબરદસ્તી થોપવામાં આવેલી હતી. તો આવું બધું આપણને ભણાવવામાં આવે છે હવે આ સિસ્ટમમાં, કે જેનાથી આપણા મનમાં આપણા શાસ્ત્રો વિશે સંશય નિર્મિત થાય છે કે વાસ્તવમાં આવું લખેલું છે. અને કેટલા બધા લોકોએ તો આપણા ગ્રંથોમાં આપણે ઘણું બધું ચેન્જીસ કરેલા છે ને. કારણ કે શું કામ? તો એક જ લક્ષ્ય હતું કે સંશય આપણને આપણા જ ગ્રંથો પર થાય, આપણા શાસ્ત્રો પર થાય. તો પછી કારણ કે સંશય હશે તો શ્રદ્ધાને જ ડગમગાવી દેશે. તો પછી ભક્તિમાં ક્યારે પણ આપણે સ્થિર થઈ શકીશું નહીં. કારણ કે પ્રથમ જ પગથિયું છે ભક્તિમાં આગળ વધવાનું, શ્રદ્ધા. તો કૃષ્ણ કહે છે કે સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તો એ જ ભગવાનની ભક્તિમાં પોતાને પરવાઈ શકે છે. તો શું કરવું જોઈએ? તો ભગવાનના પવિત્ર નામનો જપ આપણે કરવું જોઈએ. જેમ જેમ જપ કરીશું ને તેમ તેમ આપણી શ્રદ્ધા છે એ હજી ને હજી કૃષ્ણ અંદર વધતી જશે. તો શાસ્ત્રો પર ક્યારેય શંકા કરવાની નથી, ભગવાન પર ક્યારેય શંકા કરવાની નથી. શાસ્ત્રોના શરણે આવ્યા છીએ. ભગવદ્ ગીતાના એક એક શબ્દ ઉપર, એક એક શ્લોક ઉપર આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. ભગવાન કહી રહ્યા છે તો આવું જ છે. પ્રભુપાદજી કહે છે કે if one studies the Vedas without finding the goal of the Vedas, કયું છે ગોલ ઓફ વેદાસ? અત્યારે આપણે વાત કરી કે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો, બધા વેદો ભણીને જાણવા યોગ્ય કોણ છે? કૃષ્ણ છે. એ જો ન ગોતી શક્યા તો he simply wastes his valuable time. તો એને શું કર્યું અત્યાર સુધી? તો આટલો જે મૂલ્યવાન, આટલું કિંમતી માનવ દેહમાં જે સમય મળેલું હતું એ બધું એને વ્યર્થ કર્યું. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ મુક્તમ મયા નઘ. અહીંયા ફરીથી અનઘ કરીને બોલાવી રહ્યા છે. તો કેવું જ્ઞાન છે આ? તો ખૂબ જ ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રકટ કર્યો છે. પોતાના ધામ વિશેની માહિતી અહીંયા ભગવાને આપેલી છે.
તો જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. કયા પ્રયાસો છે? પ્રયાસો એક જ છે કે ભગવાનના ધામની પ્રાપ્તિ, ભગવાનની સેવાની, ચરણ કમલના સેવાની પ્રાપ્તિ એ પૂર્ણ થઈ શકે છે. તો આની સાથે આપણને જે ખબર પડે છે કે કરવાનું શું છે, ભક્તિને સેવાઓ કરવાની છે, તો જ ભગવાનના ધામની આપણને પ્રાપ્તિ થઈ શકે છે. જે પ્રભુપાદજી આપણને કહે છે, ચેન્ટ એન્ડ બી હેપી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તમારા બધા વૈષ્ણવોની મારા ઉપર કૃપા છે. તમારા બધાના લીધે મને આ અવસર મળે છે કે મારા વાણીને હું શુદ્ધ કરી શકું છું. તમે બધા રેગ્યુલરલી આવી રહ્યા છો ક્લાસમાં, જેના લીધે જ માત્ર આ સંભવ છે કે ભગવદ્ ગીતાની ચર્ચા હું કરી રહી છું. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જે આપણે પ્રભુપાદજી સમજાવે છે.